હરે કૃષ્ણ સર્વેને. તો ચાલો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય બીજો, જેનું નામ છે ગીતાનો સાર અથવા ગીતા સારાંશ. આજે જેમ ગઈકાલે આપણે વિદિત કરેલું હતું કે 5:15 શ્લોકા પઠન શરૂ કરશું અને શ્લોકા પઠન જેવા કમ્પ્લીટ થશે તરત આપણે ક્લાસ શરૂ કરી દેશું. તો શ્લોકા પઠન વખતે જ આપણે મંગલાચરણને બધું લઈ લીધું હતું દીપ્તિ માતાજીને, અને શ્લોકા પઠન અને અનુવાદ કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે આપણે ક્લાસ શરૂ કરીએ છીએ. 2-3 મિનિટ વહેલો છે ક્લાસ આપણે. તો હવે આપણે જોઈએ કે આ બીજા અધ્યાયનું નામ છે ગીતાનો સાર અથવા ગીતા સારાંશ. આને આપણે બે રીતે આપણે ગીતાનો સાર અથવા ગીતા સારાંશ લઈ શકીએ. સૌ પ્રથમ તો જે અર્જુનના 4 પ્રશ્નો હતા પહેલા અધ્યાયમાં જે પ્રમાણે આપણે જાણ્યું, અને પછી અર્જુનને કન્ફ્યુઝન હતું કે ભાઈ મારે યુદ્ધ કરવું કે ન કરવું, અને યુદ્ધ કરવું તો શું કામે કરવું. એટલે કેવી રીતે પોતે યુદ્ધ ન નિર્ણય કરવાનો એકવાર નિર્ણય લે છે અને પોતે રથના છેલ્લા પૈયે બેસી જાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં જે અર્જુનના 4 પ્રશ્નો હતા એનો જવાબ આપે છે, અને સાથે સાથે જે એનું કન્ફ્યુઝન હતું એ પણ દૂર કરે છે. એટલે કે એ રીતે આપણે એને ગીતાનો સાર અથવા સારાંશ કહી શકીએ. અને બીજી એ રીતે એ બધું સમજાવ્યા પછી જ્યારે અર્જુન પ્રશ્ન પૂછે છે કે સ્થિત પ્રજ્ઞ વ્યક્તિની પરિભાષા શું છે, એમનું ચાલચલન કેવું હોય છે, એવું કેવી રીતે ચાલે છે, કેવી રીતે ઉઠે છે, કેવી રીતે બેસે છે, કેવી રીતે એનું બોલવાનું છે, કેવી એની ભાષા હોય છે. તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 55મા શ્લોકથી લઈને 72મા શ્લોક સુધી, એટલે કે 18 શ્લોકમાં જે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયથી લઈને 18મા અધ્યાય સુધીમાં જે જ્ઞાન આપવાના છે એ બધાનું સારાંશ રૂપે, એટલે ખાલી ટચ એન્ડ ગો કરીને એ જ્ઞાન આપી દે છે અર્જુનને. એટલે કે એ રીતે પણ આપણે કહી શકીએ કે ગીતા સારાંશ અથવા ગીતાનો સાર આ અધ્યાયનું નામ છે. હવે આપણે જોઈએ કે સૌ પ્રથમ આપણે અધ્યાય શરૂ કરતા પહેલા થોડું જાણીએ કે ભાઈ ગઈકાલે અર્જુનના 4 પ્રશ્નો ક્યાં હતા. કોણ કહેશે મને? કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિર્ણય. અનિર્ણય, બરાબર. 4 એના પેલા અધ્યાયમાં પ્રશ્ન હતા, અને પછી આ અધ્યાયમાં પણ 6થા શ્લોકમાં એ કહે છે કે હવે હું નિર્ણય લઈ શકતો નથી કે મારે શું કરવું જોઈએ, એટલે કે અસમંજસ. એટલે કે આ જે પ્રમાણે અક્ષય પ્રભુએ આપણને બતાવ્યું પ્રમાણે આ ચારેયના જે એના પ્રોબ્લેમ હતા, જે પોતે વિચારતો હતો, જે એને દુવિધા હતી, જેમાં એ કન્ફ્યુઝન હતું એને, એ બધાનો ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે જવાબ આપે છે અને એના પ્રશ્નોનો ઉકેલ લાવે છે. તો આપણે એક એક કરીને લોશું કે સૌથી પહેલા જેને કરુણા જાગે છે, એટલે કે દયા અથવા લાગણી જાગે છે, તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ શું જવાબ આપે છે. તો આ થોડું રિકેપ જે પ્રમાણે અક્ષય પ્રભુ જે કીધું આપણને, કરુણા, દયા, આનંદ રહિત એટલે કે કોઈ આનંદ મને મળશે નહીં, પાપ કરવાની એટલે કે ગિલ્ટી ફિલિંગ એને લાગે છે, અને કૌટુંબિક પરંપરાઓની કાલ્પનિક સમસ્યા ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ રજૂ કરે છે. અને એના કારણે એને અસમંજસ એટલે કે કન્ફ્યુઝન છે અથવા તો ડાઉટ છે કે મારે શું કામ યુદ્ધ કરવું. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આ બધાના જવાબ આપે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ જે બધા જવાબ આપે છે એની પહેલા આપણે બીજા શ્લોકમાં આ કે છે કે શ્રી ભગવાને કહ્યું, હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. એટલે કે એક રીતે આપણે જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપ્યા પહેલા એક ઠપકો આપે છે અહીંયા. કારણ કે અર્જુને ત્યારે આપણે જાણતા હતા કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ પાસે મદદ લેવા જાય છે અને અર્જુન અને દુર્યોધન બંને ભેગા થાય છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા અર્જુનને ચાન્સ આપે છે, કારણ કે એના પગના પાસે બેઠો હતો અને ભગવાન શ્રી કૃષ્ણ સૂતા હતા, અને એમની જેવી આંખ ખુલી એટલે પહેલા એ અર્જુનને જોવે છે. એટલે કે છે કે ભાઈ પહેલા મેં તને જોયો, ભલે દુર્યોધન પહેલા આવ્યો હોય પણ એ તો મારા માથા પાસે બેઠો હતો, મારી નજર એના ઉપર નથી ગઈ, મારી નજર પેલી તારા ઉપર ગઈ, એટલે કે તને પહેલો માંગવાનો અધિકાર છે. એટલે કે અર્જુનને કહે છે કે શું તારે શું જોવે છે, કે ભાઈ એના ઓપ્શન આપે છે કે ભાઈ એક તરફ મારી નારાયણી સેના છે અને બીજી તરફ હું છું. અને સાથે સાથે એ પણ જણાવે છે કે ભાઈ હું જો તારી સાથે આવીશ અથવા તો હું જેની સાથે આવીશ તો એ હું નિયત આવીશ, એટલે કે હું શસ્ત્ર નહીં ઉપાડું યુદ્ધમાં. આ બધું જાણ્યા પછી પણ અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે ભાઈ હું તમને માગું છું, અને એમની પસંદગી કરે છે, નારાયણી સેનાની પસંદગી એ કરતો નથી. અને એવી રીતે એની પસંદગી કરીને ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન પોતે સાથે લઈ આવે છે કુરુક્ષેત્રના યુદ્ધભૂમિ ઉપર. અને ત્યારે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર ભગવાન અર્જુનના સારથી તરીકેનો આપણે પાઠ ભજવીએ છીએ. એટલે કે આપણે જોઈએ કે આટલી મહેનત કરીને બધું કરીને ભગવાન શ્રી કૃષ્ણને લઈ આવ્યા હોય, હવે એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ તો કઈ નાના નથી. એટલી સરસ રીતે બધા રીતે ત્યાં આવ્યા હોય અને પછી હવે આવી અને જ્યારે એકદમ વચ્ચોવચ્ચ યુદ્ધભૂમિની વચ્ચે પહોંચી જાય અને બધું જોવે અને પછી કે હવે મારે યુદ્ધ નથી કરવું. આજે તમે જ વિચારો, કોઈ માણસ આપણને એના કામ માટે આપણને માની લો અહીંયાથી બહુ લાંબી મુસાફરી કરીને લઈ જાય,
ભલે માની લો ફ્લાઇટની ટિકિટ બી આપે આપણને, અને આપણે 1 દિવસ 2 દિવસ પેર કરીને એને ત્યાં જઈએ, અને હવે એ જે જગ્યાએ પહોંચી અને પછી કે ભાઈ હવે મારે કામ નથી કરવું, તમે પાછા જાઓ, હું બી પાછો જાઉં, આપણને ગુસ્સો આવે કે ન આવે બોલો? અથવા તો એક બીજો દાખલો લઈએ કે માની લો એક હોશિયાર વિદ્યાર્થી હોય, બધું જાણતો કરતો હોય, અને એની એક્ઝામ આવે. હવે એક્ઝામના દિવસે પરીક્ષામાં અંદર બી જાય, અને અંદર જઈને પેપર બી એના સામે આવે, બધું આવડતું બી હોય. આજે અર્જુનને પણ યુદ્ધ કેવી રીતે લડવું ને બધું બહુ માહિર હતો, બહુ હોશિયાર હતો, બધું આવડતું હતું એને, પણ એ કે મારે યુદ્ધ નથી કરવું. હવે તે મારો છોકરો કે મારે એક્ઝામનું પેપર નથી આપવું, તો એના મા બાપ બી એને ગુસ્સે થાય કે નહીં? તો એ જ રીતે આપણે જોઈ શકીએ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પેલા તો એને હલકોસો ઠપકો આપે છે કે હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? એટલે કે મલિનતા જે ભગવાન શ્રી કૃષ્ણ છે એના મનમાં જે બધા વિચારો ચાલે છે અર્જુનના મનમાં, એને મલિનતા તરીકે વર્ણવે છે. અને પછી આગળ શું કે છે? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. એટલે કે ઇનડાયરેક્ટલી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે આ બધું જે તું વર્ણવે છે એ તું સાચા જીવનનું મૂલ્ય જાણતો નથી. તને ખબર નથી કે આ મનુષ્ય જીવનની વેલ્યુ શું છે. પછી કે છે તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. એટલે કે જે બધું તો અત્યારે તારી જે વિચાર કરવાની જે પ્રક્રિયા છે, જે તારી મનોદશા જે છે, અને જે પ્રમાણે તું નિર્ણય લેશ અથવા તો જે પ્રમાણે કન્ફ્યુઝન છે, અને એવી રીતે જો તું વર્તીશ તો તને ઉચ્ચતર લોક તો મળશે જ નહીં, પણ અપયશ મળશે હંમેશા. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઠપકો આપીને એને એક જાતનું પોતે અજ્ઞાન શું છે એ પણ વર્ણવે છે, અને સાથે સાથે એનું રિઝલ્ટ શું આવશે એ પણ વર્ણવે છે. આ એક જ શ્લોકમાં 3 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે અર્જુનને વર્ણવે છે. પછી જ્યારે અર્જુન શરણાગતિ લે છે ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપવાનું શરૂઆત કરે છે. હજી પણ આમાં કોઈ જ્ઞાન નથી આપ્યું, ખાલી ભગવાન એને ચેતવ્યો છે કે ભાઈ આ જે તું કરી રહ્યો છો એ ખોટું કરી રહ્યો છો, તને આમાં કોઈ જાતની યશ પ્રાપ્તિ થશે નહીં, ઉલટી અપયશની પ્રાપ્તિ થશે. અને પછી સાથે સાથે એનું પોતાનું અજ્ઞાન બી કેટલું છે એ પણ એને વર્ણવે છે કે જે લોકો જીવનનું મૂલ્ય જાણતા હોય છે, મનુષ્ય જીવનનું મૂલ્ય જાણતા હોય છે, એ આવી રીતે વર્તતા નથી, આવી રીતે વિચારતા નથી, કે આવી રીતે કાર્યમાં પ્રવૃત્ત થતા નથી. એટલા માટે આ બધી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને મલિનતા તરીકે વર્ણવે છે. હવે આ બધી ચીજ કરતા પણ વધારે મહત્વનું છે આમાં જોઈએ કે ભાઈ ભગવાન વાચ. આપણે આ બીજો અધ્યાય છે વેદ વ્યાસ મુનિએ આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનું આપણે લખેલી છે, એટલે ગણેશજીએ લખેલી હતી, અને ભગવાન વેદ વ્યાસ મુનિને ડિક્ટેશન આપતા હતા. તો એ ભગવાન ઉવાચ એટલે કે ભગવાન બોલ્યા એમ કેમ વર્ણવે છે? એ તો જેમ આપણે અર્જુન ઉવાચ આવતું હતું, સંજય ઉવાચ આવતું હતું, ધૃતરાષ્ટ્ર ઉવાચ આવતું હતું, એવી રીતે બી કહી શકત ને, શ્રી કૃષ્ણ ઉવાચ, વાસુદેવ ઉવાચ, કાંઈ બી કરીને બોલાવી શકત, પણ એમણે ભગવાન કરીને કેમ બોલાવ્યા? તો એ પણ આપણે સમજી લઈએ. પહેલા જેમ આપણે જાણ્યું હતું કે ભાઈ આપણને આ ભગવદ્ ગીતામાંથી 5 મહત્વના વિષયોનું જ્ઞાન મળશે. ક્યાં 5 મહત્વના વિષયો છે? આપણે કોણ કહેશે મને? ભગવાન, જીવ, પ્રકૃતિ, ભક્તિ, કર્મ અને કાળ. બરોબર, એકદમ ખૂબ સરસ અક્ષય પ્રભુજી. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું આપણને આમાં થોડું ઘણું જ્ઞાન મળશે કે ભાઈ વેદ વ્યાસ મુનિએ શું કામે ભગવાન શબ્દ વાપર્યો. તો આપણે શું છે ભગવાનને 3 તબક્કામાં જાણી શકીએ. એક તો આપણે બ્રહ્મ એટલે કે એક જ્યોતિ, પ્રકાશ, એનર્જી અથવા લાઇટના રૂપમાં. બીજું છે આપણે પરમાત્માના રૂપમાં, અને ત્રીજું છે જે ભગવાનનું દ્વિભુજા રૂપ અથવા શરીરધારી રૂપ જે છે એ રીતે. હવે આ સમજવા માટે આપણે થોડાક 1-2 એક્ઝામ્પલ લઈએ. આપણે જેમ કે માની લો સૂરજના કિરણ હોય, આપણે સવારના પોરમાં ઉઠીએ, બારીમાંથી જોઈએ, થોડું ઘણું આપણને આછું અજવાળું દેખાય, થોડો સૂરજ ઉગતો હોય, એના કિરણોને બધા પ્રસરે, એટલે આપણને લાગે કે ચાલો દિવસ થઈ ગયો છે. હવે પછી માની લો આપણે ઓર નજીક જઈએ, એટલે કે સવારના પોરમાં નાહી ધોઈ કરીને આપણે માની લો અગાસીએ જઈએ અને સૂર્ય નમસ્કારની જો આપણે કરતા હોઈએ, ત્યારે આપણને આખો ગોળાકાર સૂર્ય દેખાય. પહેલા આપણને વિન્ડો બારીમાંથી ખાલી પ્રકાશ ને એ બધું દેખાય, એના કિરણો દેખાય, એટલે કે એ થયું આપણે બ્રહ્મ સ્વરૂપ આપણે કહી શકીએ. પછી જયારે આપણે માની લો ઉપર જઈએ, આપણે અગાસીમાં જઈએ અને ભગવાનના આપણે સૂર્ય નમસ્કાર ને બધું કરીએ, એટલે આખું સૂર્ય દેખાય, એટલે કે એ થયું આપણે પરમાત્મા સ્વરૂપ. અને એ સૂર્યની પાછળ પણ શું છે? ગ્રહ છે પોતાનો, અને સૂર્ય દેવ છે, અને એ શક્તિમાન છે. એટલે કે એ પછી શક્તિની પાછળ કોણ છે? તો કે શક્તિમાન. એટલે કે આ જે બ્રહ્મ જ્યોતિ જે છે, જે આપણે પ્રકાશ જાણીએ, અજવાળું જાણીએ, શક્તિ જાણીએ, એની પાછળ પણ પરમાત્મા રૂપે શક્તિ છે, અને દ્વિભુજા રૂપે એમને પોતાના પણ એક લોક છે, કૃષ્ણ લોક છે, વૈકુંઠ લોક છે, એમાં પોતે બેઠેલા છે. એટલે કે આ ભગવાનનું દ્વિભુજા અર્થ એ રીતે થયો. હજી એક બીજો એક્ઝામ્પલ લઈએ આપણે, કે માની લો આપણે એક રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર આપણે ઉભા હોઈએ,
ત્યારે દૂરથી આપણને સાંજના આપણે રાતના ઉભા હોય પ્લેટફોર્મ પર આપણને ટ્રેન આવતી દેખાય. પહેલા આપણને ક્યાંથી કેવી રીતે ખબર પડે? કારણ કે હોર્ન આપણને સંભળાય. એટલે આપણને હોર્ન સંભળાય તરત આપણને લાગે ચલો હવે ટ્રેન આવતી હશે. એટલે આપણે શું દૂર નજર નાખીએ. ત્યારે આપણને આખી ટ્રેન દેખાય? ડેફિનેટલી નો દેખાય આપણને. પણ હવે શું છે, જેમ જેમ એનો પ્રકાશ આપણી પાસે આવતો એટલે કે પેલા પ્રકાશથી આપણે સમજી શક્યા કે ચાલો ટ્રેન આવી રહી છે. એટલે કે એ રીતે બ્રહ્મ હતી. પછી હવે માની લો ટ્રેન પ્લેટફોર્મ પર આવી ગઈ એટલે કે એનું એન્જિન દેખાણું, ડબ્બા દેખાણા ને બધું દેખાણું. એટલે કે એ થયું આપણે પરમાત્મા સ્વરૂપ. પછી આપણે જયારે ડબ્બાની અંદર જઈએ, સીટ જોઈએ, બધું જોઈએ તમારે, ત્યારે એ થઈ ગયું આપણે ભગવાનનું દ્વિભુજા રૂપ. એટલે કે જેમ જેમ આપણે ભગવાનની પાસે જઈએ ને એવી રીતે આપણે ભગવાનનું રૂપ ને આપણે સમજી શકીએ, ભગવાનના વિશેનું જ્ઞાન ને બધું આપણે સમજી શકીએ. આના સંદર્ભમાં હજી એક આપણે દાખલો આપું. એકવાર એક બાળક હોય છે, એ એના પપ્પાને પૂછે છે કે ભાઈ આ એરોપ્લેન જે આપણે ઉડે છે એ કેવું હોય, કેટલું હોય? તો એના પપ્પા એને એકવાર એના અગાસીમાંથી દેખાડે છે અને એને પ્લેન ઉડતું હોય છે ત્યારે દેખાડે છે. તો બેટાને પૂછે કે તને આ પ્લેન કેવડું લાગે છે? તો કે મને તો સાવ એકદમ નાનકડું લાગે છે, કીડી જેવું લાગે છે, અને બધું દૂર જાય છે ત્યારે તો દેખાતું બી નથી. પછી એ જ પપ્પા એના ફાધર એ છોકરાને એરપોર્ટ લઈ જાય છે અને એરપોર્ટ લઈ જઈને એને પ્લેન દેખાડે છે. એને પ્લેન, અરે આટલું મોટું પ્લેન, આટલા બધા માણસો આમાં બેસી શકે, આટલી બધી વ્યવસ્થા એની અંદર હોઈ શકે. પછી હવે એ પ્લેનની અંદર એને લઈ જાય છે કે જો. પછી અરે આટલી મોટી સીટ, આટલી બધી સુખ સુવિધા, સગવડ, આટલું બધું અહીંયા ટોયલેટ, બાથરૂમ, આ બધું, આટલી બધી ખાવાની બધી સગવડ. એટલે કે એવી રીતે પછી એને લાગે છે. તો આ રીતે પણ આપણે સમજી શકીએ કે જેમ જેમ આપણે ભગવાનના સમીપ જઈએ, ભગવાનને આપણે પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ, ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ, એટલા આપણે ભગવાનને જાણી શકીએ, સમજી શકીએ અને એટલા રીતે આપણે એને પામી શકીએ આપણે. તો આ રીતે આપણે સમજ્યા. હવે આપણે જાણશું કે ભાઈ ભગવાનનો ઐશ્વર્ય શું છે. તો એ જ આપણે પરાશર મુનિ જે વેદ વ્યાસ મુનિના પિતા હતા એ કહે છે. એટલે કે આપણે વિષ્ણુ પુરાણમાં 6 સ્કંદમાં 5મા અધ્યાયના 47મા શ્લોકમાં આ પ્રમાણે વર્ણવેલું છે. ઉપરકો શ્લોકમાં પરાશર મુનિ જે શ્રીલ વ્યાસદેવના પિતા છે, શ્રી ભગવાન વિશે કહે છે કે ધન, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન તથા વૈરાગ્ય જેવી 6 સમૃદ્ધિઓ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વમાં સંપૂર્ણ માત્રામાં હાજર છે. તેથી શ્રી ભગવાનને સર્વ આકર્ષક કહે છે. આપણે જાણીએ છીએ કે ભાઈ કૃષ્ણ ભગવાનનું નામ જે છે કૃષ્ણ, કૃષ્ણ એટલે કે શું? તો કે સંસ્કૃત કૃષ શબ્દથી આવેલું છે. કૃષ્ણ મતલબ શું? તો કે ભાઈ આકર્ષણ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે છે બધાને આકર્ષિત કરે છે અને બધા લોકો બી એના તરફ આકર્ષિત થાય છે. એટલે કે બોથ વે એટ્રેક્શન છે. આપણે જેમ કેવું મેગ્નેટનું નોર્થ પોલ અને સાઉથ પોલ હોય, જેવા જરાક દૂર હોય કેવા ફટફટ ફટફટ આમ પાસે આવી જાય ને એકબીજાને ચોટી જાય, એવી રીતે પણ જે ભગવાનના જે ભક્ત હોય છે, ભગવાન પણ એના ભક્તોને આકર્ષિત કરે છે અને એના ભક્તો પણ છે ભગવાન પાસે આકર્ષિત થાય છે, ભગવાનથી આકર્ષિત થાય છે. હવે એવી રીતે ભગવાનની પાસે 6 ઐશ્વર્ય છે જે પ્રમાણે પરાશર મુનિ આપણને વર્ણવે છે. સૌપ્રથમ સુંદરતા આપણે જાણી ગયા કે ડેફિનેટલી કોઈ સુંદર હોય એટલે જ આપણે એની તરફ આકર્ષિત થઈએ આપણે. તો ભગવાન શ્રી કૃષ્ણ પણ બધાને આકર્ષિત કરે છે. પછી સમૃદ્ધિ, ભગવાન શ્રી કૃષ્ણ પાસે બધી ટાઈપની સમૃદ્ધિ છે. આપણે જાણીએ છીએ કે દ્વારિકા નગરી જેમણે વસાવી હતી દ્વારકાધીશ કહેવાતા હતા અને એ દ્વારકાધીશમાં એમની 16,108 પટરાણીઓ અને રાણીઓ માટે બધા માટે અલગ અલગ મહેલો હતા. બધામાં બધી સુખ સગવડો, બધી સમૃદ્ધિ હતી. રાજ્ય પણ પૂરું સોનાની દ્વારકા નગરી કહેવાતી આપણે. એટલે કે આખી નગરીને સોનાની તરીકે વર્ણવવામાં આવતી. એટલે વિચારી શકીએ આપણે કેટલી સમૃદ્ધિ હતી અને પ્રજાજનો પણ એટલી સુખી અને સમૃદ્ધિ હતી. અને ખ્યાતિ એટલે કે પોપ્યુલેરિટી. 5,000 વર્ષો પહેલા ભગવાન શ્રી કૃષ્ણ જયારે અવતરિત થયા, આજની તારીખમાં પણ ભગવાન શ્રી કૃષ્ણની પોપ્યુલેરિટી જરાય ઓછી નથી થઈ. અને એવો જયારે કપરો કાળ આવે છે ત્યારે તો બધા ઓર ભગવાનને યાદ કરે છે. એટલે કે ભગવાનની ખ્યાતિ પણ ક્યારેય ઓછી થઈ નથી અને એ પણ અમાપ રૂપમાં છે. શક્તિ, ભગવાને નાનપણથી પોતે જયારે બાળ ગોપાલ હતા ત્યારથી પણ એમણે ઘણા બધા પરાક્રમ દેખાડેલા છે. આપણે પોતે નાના હતા એના ગોળ મિત્રો સાથે રમતા હતા ત્યારે પણ કાલિયા નાગને નથાવે છે. પછી આખો ગોવર્ધન પર્વ પોતે ઉપાડી લે છે. ઇન્દ્રની જે કૃપા વૃષ્ટિ થાય છે વરસાદના રૂપે, એનાથી બચવા માટે બધા લોકોને, ગોકુળવાસીઓને બધાને બચાવે છે. તમારે સાથે સાથે ઘણા અસુરોનો એમણે નાશ કરેલો છે. આપણે અગાસુર, બકાસુર, એ બધા ઘણા બધા અસુરો જે છે બધાનો એમણે ત્યારે નાશ કરેલો હતો. એટલે કે એમની પાસે શક્તિ પણ અમાપ હતી. આપણે પછી જ્ઞાન, આજે જે આપણને ભગવદ્ ગીતાનું જે જ્ઞાન એમણે અર્જુન દ્વારા આપણને પીરસેલું છે, આજની તારીખમાં પણ આપણે એને સમજવાની કોશિશ કરીએ છીએ.
અને એ પણ જેટલું જેટલું આપણે વાંચીએ છીએ, સમજીએ છીએ, સાંભળીએ છીએ, કંઈક ને કંઈક નવું ને નવું જ્ઞાન આપણને એમાંથી મળતું જાય છે. એટલે કે એટલી મોટી ઊંડી ખાણ છે કે ખાણ પણ ક્યારેય આપણે પૂરી નથી કરી શકતા. એટલે એટલું બધું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને પીરસેલું હતું. અને હવે આ બધી ચીજ હોવા છતાં સૌથી મહત્વની ચીજ એમની પાસે ત્યાગ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણે પોતાની પાસે કાંઈ નથી રાખ્યું, બધી ચીજો ત્યાગી દીધી છે. કોઈ ચીજનો મોહ નથી રાખેલો, કોઈ ચીજથી પોતે લિપ્ત નથી થતા. એટલે જ ભગવાન શ્રી કૃષ્ણ આ બધાથી ઉપર છે અને એમને બધાનો ત્યાગ કરી દીધેલો છે. આપણે જાણીએ કે ઘણા માણસો પાસે આપણે કહીએ કે ભાઈ ચાલો આ બધી ચીજો હશે, થોડી થોડી માત્રામાં માની લો ઘણા બધા પાસે હોય, સુંદર હોય, હેન્ડસમ હોય, બ્યુટીફુલ હોય, થોડો ઘણો કમાયેલો હોય, પૈસો ભેગો કરેલો હોય, અને પછી સાથે સાથે થોડી ઘણી માની લો પોપ્યુલારિટી બી મેળવેલી હોય, સમાજમાં સારો એવો હોદ્દો ધરાવતા હોય, સમાજમાં નામ હોય, થોડી ઘણી શારીરિક શક્તિ બી હોય, પૈસાની શક્તિ બી હોય, બધી રીતે શક્તિમાન હોય એવી રીતે, અને થોડું ઘણું માની લો ભૌતિક દુનિયાની ડિગ્રીઓ બી બધી મેળવી લીધેલું હોય અને જ્ઞાન બી પોતે પ્રાપ્ત કરી લીધેલું હોય. પણ આ બધું ચીજ શું જેની પાસે હોય એ બધું અલ્પ માત્રામાં હોય, થોડુંક થોડુંક હોય, બધું સંપૂર્ણ માત્રામાં ક્યારેય ન હોય. અને એ થોડુંક થોડુંક બી હોય ને તેમ છતાં પણ જે ત્યાગ ભાવના જે હોય ને એનામાં, એ તો ઓર એના કરતા ઓછી હોય. માની લો આ બધું એના પાસે 10, 15, 20, 25, 50% સુધી બી હોય, પણ આ બધાને એડ કરીને બી માની લો એની પાસે 90% જેવું આવી ગયું, પણ ત્યાગ ભાવના તો કહીએ ને તો એના 10% એટલે કે 10% જેવી જેના ભાવ હોતી હોય. કારણ કે ક્યારેક પણ દેવાનો વખત આવે તો મારાથી અત્યારે આટલું થશે, અત્યારે મારી શક્તિ આટલી છે, સંપૂર્ણ રીતે કોઈ રીતે એનામાંથી ત્યાગ ભાવના આવે. સોરી, સંપૂર્ણ રીતે કોઈ ત્યાગ ભાવના હોય જ નહીં. પણ ભગવાન શ્રી કૃષ્ણ પાસે આ બધું ઐશ્વર્ય જે છે જે પ્રમાણે પરાશર મુનિ વર્ણવે છે, સંપૂર્ણ માત્રામાં છે. સંપૂર્ણ માત્રામાં એટલે કે ઇન્ફાઇનાઇટ અને લિમિટલેસ છે એમની પાસે બધી ચીજો, કોઈ ચીજનો અખૂટ નથી. અને બધું હોવા છતાં પણ એમણે બધું એ પણ સંપૂર્ણ રીતે ત્યાગ કરી દીધું છે. હવે આપણે જોઈએ આગળ કે પછી 7મા શ્લોકમાં જ્યારે અર્જુન શરણાગતિ લે છે, હવે આના પછી ભગવદ્ ગીતા આપણે કહી શકીએ કે ટ્રુ સેન્સમાં શરૂ થાય છે. તો આ શ્લોકમાં અર્જુન શું કહે છે? હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું. કઈ દુર્બળતા? તો કે કરુણા, દયા અને લાગણી અને પ્રેમના કારણે એનું હૃદય દુર્બળ થયેલું છે. અને કર્તવ્ય ભૂલી ગયો છે એટલે કે કયું કર્તવ્ય? તો કે પોતે ક્ષત્રિય ધર્મ છે એ પોતે ભૂલી ગયો છે. રણભૂમિમાં ઉભો રહીને હવે એ આવી રીતે આમ બોલે છે, એટલે કે એનો સ્વધર્મ પોતે અને પોતાનું શું કર્તવ્ય, નિયત કર્તવ્ય શું છે પોતે ભૂલી ગયો છે. અને સાથે સાથે મનને બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. જેમ આપણે ગઈકાલે જાણ્યું હતું, એ કહે છે કે મારું મોઢું સુકાઈ રહ્યું છે, અંગો કાપી રહ્યા છે, આંખોમાંથી અશ્રુ રહી રહ્યો છે, વહી રહી છે, પછી ચામડી બળી રહી છે, પછી એવી રીતે બધું વર્ણવે છે. એટલે કે આવી રીતે પોતાની જે મેન્ટલ બેલેન્સ છે એ ત્યાં ખોઈ બેઠો છે, હાથમાંથી ગાંડિયું સરકી જાય છે. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય, એટલે કે એના માટે હિતકારી હોય, કલ્યાણકારી હોય. આમાં ક્યાંય નફો, નુકસાન, લાભ કે એનો કોઈ નથી આવતું, પણ હિતકારી એટલે કે બધા માટે સારું હોય, કલ્યાણકારી હોય, તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. એટલે કે આવી રીતે ભગવાનને વિનંતી કરે છે કે મારા માટે હિતકારી અથવા કલ્યાણકારી હોય અને જે બધા માટે હોય એ રીતે મને તમે બતાવવાની કૃપા કરો. હું હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. એટલે કે શરણાગતિ બી પોતે સ્વીકારે છે. કૃપા કરીને મને ઉપદેશ આપો. તો આખી રીતે જે આ અર્જુન જે પ્રમાણે વર્ણવે છે આ શ્લોકને, એમાં બહુ સરસ રીતે આપણને 3 કેરેક્ટરિસ્ટિક્સ એક શિષ્યના મળી આવે છે. સૌ પ્રથમ તો જેની પાસેથી આપણે જ્ઞાન મેળવવું હોય એની આપણે સંપૂર્ણ શરણાગત બનવાનું અને આપણે એને શિષ્ય માટે યાચિકા કરવાની. પછી બીજું ચીજ શું? તો કે ભાઈ જે જ્ઞાન આપણને જરૂરી હોય એના માટે આપણે એને વિનંતી કરવાની કે ભાઈ મારા માટે જે કલ્યાણકારી અથવા હિતકારી હોય તે મને આપો. અને પછી જો એવી રીતે આપણી શરણાગતિ અને શિષ્યતા શીખવાડાય અને એ આપણને જ્ઞાન મળે, તો પછી એમાંથી કંઈક આપણને કન્ફ્યુઝન અથવા ડાઉટ જેવું કંઈક લાગે અથવા કંઈક એવા લાગે કે ભાઈ આ મારે ક્લિયર નથી થયું, તો આપણે વિનમ્ર ભાવે આપણે પ્રશ્ન પૂછવાના, નહીં કે ઇન્ટ્રોગેટિવ અથવા ઇન્વેસ્ટિગેટિવ ટાઈપ કા કે ભાઈ ચાલો એ કેટલું જાણે છે તપાસીએ તો જોઈએ, આવા કોઈ પ્રશ્ન પૂછીએ તો. પણ વિનયપૂર્વક, શાંતિપૂર્વક, આદરપૂર્વક એમની સેવા કરીને આપણે એને પ્રશ્ન પૂછવાના. હવે એવી જ રીતે ગુરુના પણ આપણને 3 લક્ષણ જોવા મળે છે. સૌ પ્રથમ જ્યારે
કોઈ શિષ્ય આવી રીતે કોઈ શરણાગતિ લેવા આવે ત્યારે આપણે એને શિષ્ય તરીકે સ્વીકારવાનો. પછી એને જે વિનંતી કરી હોય એ પ્રમાણે એને જ્ઞાન પ્રદાન કરવાનું, અને એ જ્ઞાન પ્રદાન કર્યા પછી જે આપણી સામે પ્રશ્ન આવે એનો સંતોષકારક પૂર્વક પ્રશ્નનો જવાબ આપવાનો. તો આ રીતે આપણને એ પણ સમજાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે પછી બધું જ્ઞાન પ્રદાન કર્યું અને અર્જુનના પ્રશ્નોનું નિરાકરણ લાવ્યું, અને બીજા જે પ્રશ્નો હતા એનો જવાબ પણ આપ્યો, અને સાથે સાથે બહુ વિનમ્ર ભાવપૂર્વક પણ જ્ઞાન પ્રદાન કરવાનું. તો હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના પ્રશ્નોનો જવાબ આપે છે, અને પછી હવે આપણે જોઈએ કે એક એક કરીને જે એના પ્રશ્ન હતા. પહેલો પ્રશ્ન હતો કરુણા એટલે કે દયા અથવા તો લાગણી ને પ્રેમ, જે ભગવાન શ્રી કૃષ્ણ 11 થી લઈને 30મા શ્લોકની અંદર એનો જવાબ આપે છે. આપણે એના જે અગત્યના શ્લોકો છે એ બધા લેશું આપણે. તો 11મા શ્લોકમાં પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, તું વિદ્વતા ભરી વાતો કરે છે. ડેફિનેટલી અર્જુનના જે પ્રશ્ન હતા બધા વિદ્વતા ભરેલા હતા. એની સામે એના પ્રિયજનો, આપ્તજનો, ગુરુજનો, પૌત્રો, મામાઓ, બધા સ્નેહીઓ, સંબંધીઓ બધા ઉભા હતા. એની સામે એને લડવાનું હતું. પછી બીજું આનંદ નથી. કોઈને પણ એને મારીને કેવી રીતે આનંદ આપણે ભોગવીએ? આજે માની લો આપણે કોઈ પ્રસંગ સેલિબ્રેટ કર્યો હોય, આપણા કોઈ સારા માણસોને આપણે બધાને આપણને આમંત્રિત કર્યા હોય આપણે બધાને, અને એ લોકો જ આ કારણસર આપણા પ્રસંગમાં ન આવી શકે, તો એ પ્રસંગ આપણે સારી રીતે સેલિબ્રેટ કરી શકીએ? ડેફિનેટલી ન કરી શકીએ આપણે. પછી પાપ એટલે કે ભાઈ ગુરુજનોને મારવા, બ્રાહ્મણોની હત્યા કરવી, ડેફિનેટલી ગિલ્ટી ફીલ તો થાય જ. અને પછી જે કૌટુંબિક પરંપરાઓનો જે પ્રશ્ન છે એટલે કે ખાલી પોતાનું અને સ્વાર્થ ખાતર નથી વિચારતો, પણ આખા સમાજનું સ્વાર્થ ઓલું વિચારે છે કે સમાજની કેવી દશા થશે, આખી વંશ પરંપરા તૂટી જશે, કૌટુંબિક પરંપરા તૂટી જશે, સ્ત્રીઓ દૂષિત થશે, અણવાંછિત પ્રજા ઉત્પન્ન થશે, એમાં વધારો થશે, આપણા પિતૃઓને પિંડદાન કોણ આપશે, એ લોકોને મુક્તિ કેવી રીતે મળશે, એટલે કેટલું આગળ વિચારે છે. આ બધું ડેફિનેટલી વિદ્વતા ભરું જ હતું એનું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તું વિદ્વતા ભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. એટલે કે અર્જુન શેનો શોક કરી રહ્યો હતો? અર્જુન શરીરનો શોક કરી રહ્યો હતો કે ભાઈ આ લોકો બધા જે છે એ બધા મરી જશે, તો એ બધા તો મૃત્યુ પામશે, એટલે કે બધાના શરીર નાશ પામશે. હવે એ મરી જશે એ પ્રમાણે એનો શોક કરી રહ્યો હતો. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ એક બીજી ચીજ ઉપર નિર્દેશ કરે છે, કારણ કે અર્જુનનો શોક ખાલી શરીર પૂરતો હતો ત્યારે. એટલા માટે કહે છે કે જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. પછી કહે છે કે જેવો વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. જીવિત કે મૃત કોણ? તો કે શરીર જ ને. અને પછી સાથે સાથે શું કહે છે કે જેવો વિદ્વાન હોય છે, એટલે કે જેને આ જ્ઞાન પ્રાપ્ત થયેલું હોય છે કે શરીર સિવાય બી કોઈ ચીજ છે, અને એના માટે તો કોઈ શોક કરવા જેવું કઈ છે જ નહીં આપણે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં ઇનડાયરેક્ટલી અર્જુનને પણ કહે છે કે તને આ ચીજનું જ્ઞાન નથી, તું ખાલી અત્યારે શરીર ઉપર જોશ, શરીર ઉપર તારું ફોકસ છે, પણ શરીર ઉપરાંત બી કોઈ ચીજ છે, અને એના માટે કદી કોઈ શોક કરવા જેવો નથી. અને જે માણસને આનું જ્ઞાન હોય છે એ કદી આ વિશે શોક કરતો નથી. એટલે કે પેલા જે સમજાવવા માંગે છે એનું કન્ક્લુઝન શું છે એ પેલા અહીંયા એને સમજાવી દે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે 12મા શ્લોકમાં, એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય, અથવા તો આ બધા રાજા ન રહ્યા હોય, અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. હવે આ શ્લોકને આપણે જો એકવાર ઉપર છેલ્લું ખાલી વાંચીએ તો આપણને થાય કે ભાઈ કેમ આવી રીતે ભગવાન કહે છે કે ભાઈ એવું નથી કે ભૂતકાળમાં નહીં હશે, એવું નહીં થાય કે ભવિષ્યમાં બી નહીં હોય, તો શું ભગવાન ત્રિકાળ જ્ઞાની છે? તો કે હા, આ શ્લોકથી આપણને એ ક્લિયર થાય છે, સ્પષ્ટ થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ ત્રિકાળ જ્ઞાની છે. અને એ પ્રમાણે એટલે જ એકદમ ઓથોરિટી અને પાવરથી અર્જુનને કહે છે કે એવું ક્યારેય નહોતું કે આ બધા અત્યારે જે તને સામે દેખાય છે એ નહોતા, અને આ બધા રાજાઓ નહોતા, અને એવું પણ ભવિષ્યમાં નહીં હશે કે આ બધા નહીં હોય. એટલે હવે અર્જુન પૂછે છે કેવી રીતે? તો હવે જોઈએ પછી ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકમાં કહે છે કે જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થામાં સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પ્રથમવાર આત્માનું આપણને જ્ઞાન આપવાનું શરૂઆત કરે છે, અને એને એક સરસ મજાના દ્રષ્ટાંત રૂપે આપણને એક દાખલા, એક કમ્પેરિઝન આપીને સમજાવે છે કે આ શરીરની ઉપરાંત પણ એક ચીજ છે, એ શું છે? તો કે આત્મા છે. અને એ આત્મા જે છે એ આખા શરીરમાં આપણા
બાળવસ્થાથી લઈને કિશોરવસ્થા, કિશોરવસ્થાથી યુવાવસ્થા, યુવાવસ્થાથી લઈને વૃદ્ધાવસ્થા, એ બધામાં નિરંતર પસાર થતો રહે છે આપણે. અને એ રીતે પછી જયારે વૃદ્ધાવસ્થા આવ્યા પછી કોઈ કારણસર માની લ્યો બીમારી આવે કે કોઈ એક્સિડન્ટ થાય કે ટાઈમ નેચરલ ડેથ થાય કે કઈ બી થાય, ત્યારે એ શરીર નાશ પામે છે. અને એ શરીર જયારે નાશ પામે છે ત્યારે એની અંદર રહેલો જે આત્મા જે છે, જે બાળપણથી એટલે કે જન્મથી આપણે કહીએ ને વૃદ્ધાવસ્થા સુધી જે આખી યાત્રા કરે છે, એ યાત્રાની ત્યાં પૂરી થતી નથી. શરીરની યાત્રા પૂરી થાય છે, પણ એ ત્યારે આત્મા એમાંથી નીકળી જાય છે અને એ બીજા શરીરમાં જાય છે. એટલે કે એ નિરંતર ચાલતો રહે છે આત્મા. અને આ આખી પ્રોસેસનું જેને જ્ઞાન હોય છે એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ધીર પુરુષ. પેલા વિદ્વાન કીધો અને હવે અહીંયા ધીર પુરુષ કહે છે. બધા લાક્ષણિકતા વર્ણવે છે જેને આ બધું જ્ઞાન હોય છે. એ આવા પરિવર્તનથી, એટલે કે કેવા પરિવર્તનથી? તો કે ભાઈ બોડી ચેન્જ થાય છે એ પરિવર્તનથી પણ એ ચિંતા નથી કરતો, અને બોડી જયારે નાશ પામે છે અથવા તો શરીર મૃત્યુ પામે છે ત્યારે પણ એ પરિવર્તનથી પોતે જરાય કોઈ શોક કરતો નથી. હવે આ બધી આખી સમજાવવા માટે આપણે માની લઈએ હજી આપણે બીજો દાખલો લઈએ, કારણ કે આ બહુ અગત્યનું જ્ઞાન છે, જેમાં આપણે 5 વિષયોમાં જોયું હતું ને કે જીવ એટલે કે આત્માનું જ્ઞાન. અને આત્માનું જ્ઞાન આપણને કહી શકીએ કે બધા આપણા આધ્યાત્મિક પુસ્તકોમાંથી, ભગવદ્ ગીતામાંથી જ આપણને સૌથી સરસ રીતે આપણને સમજાવાય છે. તો આમાં એક દાખલો લઈએ કે માની લો કોઈ મનુષ્ય હોય, આપણે એક્ઝામ્પલ તરીકેની અત્યારે 50 વર્ષની ઉંમર છે. હવે એને દર વર્ષે એના પોતાના ફોટા હોય. પહેલો વર્ષનો ફોટો હોય, બીજા વર્ષનો ફોટો હોય, ત્રીજા વર્ષનો ફોટો હોય, એવી રીતે કરીને 50 ફોટા હોય એના. હવે માની લઈએ 50 ફોટા પોતે લાઈનમાં ઉભા રાખે છે, એક વર્ષનો, બીજા વર્ષનો, એમ કરીને 50. અને કોઈ અજાણ્યા માણસને પૂછે કે ભાઈ તમને આ 50 ફોટામાં કોઈ સિમિલારિટી કે કઈ દેખાય છે? તો એ કહેશે કે ભાઈ આ જે સ્ટાર્ટિંગના ફોટા છે એમાંથી તો એટલું સમજાતું નથી, પણ આ છેલ્લા જે ફોટા છે એમ લાગે છે કે આ બધા એક જ માણસના છે. પણ જે માણસના ફોટા છે બધા 50 ફોટા, એ શું કહેશે? આ પહેલા વર્ષનો મારો ફોટો છે, બીજા વર્ષનો મારો છે, 5મો મારો છે, 10મો મારો છે, 25મો મારો છે અને 50મો મારો છે. તો મારો કોણે કીધું? અને મારો આવ્યું ક્યાંથી? એટલે કે એ જે આપણી અંદર રહેલો જે આત્મા જે છે એ કે છે આપણને કે આ મારો ફોટો છે, આ મારો ફોટો છે, આ પણ મારો ફોટો છે, આ બધા ફોટા મારા છે. નહીં તો શું કામ કે આપણને? કેમ અજાણ્યો માણસ તો કહેતા નથી, એને તો કોઈ સિમિલારિટી નથી દેખાતી, એને તો અલગ અલગ બધા દેખાય છે આપણને, પણ જે એનો ફોટો છે એ કે છે કે આ મારો છે. એટલે કે આ રીતે આપણે કહી શકીએ કે આપણી અંદર જે આત્મા જે છે એ આપણને ઓળખી શકે છે આપણે. હજી ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે કે છે તો પછી આજે આપણું શરીર મૃત્યુ પામે છે, આપણે સુખ દુઃખ શું કામ કરીએ છીએ? તો એને પણ સમજાવવા માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ 14મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુઓના આવવા તથા જવા સમાન છે. એટલે કે આપણે સુખ અને દુઃખ આપણને થાય છે ને, કોઈકનો ત્યાં જન્મ થયો હોય તો આપણે કેવા સુખ અને ખુશ થાય છે, આપણે કોઈકને ત્યાં મૃત્યુ થયું હોય તો કેવા આપણે દુઃખી થઈએ છીએ. તો એ સુખ અને દુઃખને ભગવાન શ્રી કૃષ્ણ એક ઋતુની સાથે કમ્પેરિઝન કરે છે. એટલે કે જેમ ઋતુ ચેન્જ થતી હોય, જેમ અત્યારે ગરમી ચાલે છે, ગરમી પછી પાછું વરસાદ આવશે, વરસાદ પછી પાછી ઠંડી આવશે, એવી રીતે શિયાળો, ઉનાળો, ગરમી, વર્ષા ઋતુ ચાલ્યા કરતી રહે છે. એવી રીતે આજે શરીરની જે યાત્રા જે છે, મૃત્યુ જન્મ એ રીતે ચાલતી જ રહે છે. એટલા માટે કહે છે કે હે ભરતવંશી, તેઓ ઇન્દ્રિયાભૂતિમાંથી જન્મે છે. એટલે કે આ જે છે આપણને આપણી ઇન્દ્રિયો જે છે એમાંથી આ બધું સુખ અને દુઃખ જન્મે છે આપણને. અને મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના, એટલે ક્યારેય ડિસ્ટર્બ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. એટલે કે અર્જુન અહીંયા કહે છે કે ભાઈ આ રીતે તો શરીર જે છે એ મૃત્યુ પામવાનું છે, એકવાર જન્મે છે તો મૃત્યુ પામવાનું જ છે, એમાં કઈ તારે ડિસ્ટર્બ થવાની જરૂર નથી, અને એને તારે થોડું ઘણું સહન કરતા શીખવું જ પડશે. આમ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોકમાં કહે છે આત્મા માટે, એટલે કે શરીર માટે આપણને સમજાવી દીધું સંપૂર્ણ રીતે કે શરીર તો મૃત્યુ પામવાનું જ છે, આજે નહીં તો કાલે જવાનું જ છે આપણને. પણ હવે આત્મા જે છે એ કેવી રીતે? તો કે આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી. એવું નથી કે દરેક શરીર બદલાય, દરેક નવું શરીર જન્મે એટલે કે નવી આત્મા થાય છે. આત્મા તો એનું જેનું રૂપાંતર થતું રહે છે શરીરોમાં, અને સ્થળાંતર થતું રહે છે. રૂપાંતર અને સ્થળાંતર થાય છે, આત્મા એની જ રહે છે. તે ક્યારેય જન્મ્યો ન હતો, જન્મ લેતો નથી અને જન્મવાનો પણ નથી. તે અજન્મા, સનાતન, ચિરસ્થાયી અને તથા પુરાતન છે. જ્યારે શરીર હણાય છે ત્યારે પણ તે હણાતો નથી.
એટલે કે આમાં ટોટલ 21 કેરેક્ટરિસ્ટિક્સ ભગવાન શ્રી કૃષ્ણ એવા આત્માના આપણને વર્ણવે છે, જેમાં આમાં પણ આપણને લગભગ 5 થી 6 ખાસિયત આપણને કેરેક્ટરિસ્ટિક્સ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. હજી આપણને કહે છે આગળ કે 22મા શ્લોકમાં જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે. હવે શરીરનું તો આપણે સમજી ગયા કે ચાલો શરીર જન્મ્યું છે એટલે મૃત્યુ થશે, અને આત્માનું પણ હવે આપણે સમજી ગયા કે ભાઈ ક્યારે જન્મવાનો નથી ને ક્યારે મૃત્યુ પણ પામતો નથી. તો આત્મા જે આવી રીતે આખું સ્થળાંતર કરે છે અને દેહાંતર કરે છે, એના માટે પ્રક્રિયા શું થઈ? શરીર તો ચાલો એકવાર નાશ થઈને આપણે સમજી ગયા, બરાબર, પણ હવે આત્મા જે નિરંતર ચાલ્યા કરે છે, સનાતન ચાલ્યા કરે છે, કન્ટિન્યુઅસલી ચાલ્યા કરે છે, એના માટે જર્ની શું થઈ? તો એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ સરસ મજાની કમ્પેરિઝન આપણને આપીને સમજાવે છે. જેમ જૂના વસ્ત્રો તજીને આપણે જેમ શું છે, ઘણા અત્યારે જેમ કે ગરમી આવી, અત્યારે આપણે કોટનના કપડાં પહેરીએ, શિયાળામાં આપણે વુલન કપડાં પહેરતા હોઈએ, સિઝન પ્રમાણે આપણે કપડાં ચેન્જ કરીએ, ફેશન પ્રમાણે કપડાં ચેન્જ કરીએ, આપણા શરીરના ગ્રોથ પ્રમાણે આપણે કપડાં ચેન્જ કરીએ, ટ્રેન્ડ પ્રમાણે કપડાં ચેન્જ કરીએ, કપડાં ફાટી ગયા હોય તો આપણે ચેન્જ કરીએ. એટલે કે કેવી રીતે આપણે શરીરના કપડાં બધા ચેન્જ કરીએ છીએ આપણે, એવી જ રીતે આત્મા પણ છે ને આપણા કર્મોના પ્રમાણે ચેન્જ કરે. જેમાં આપણે અત્યારે કોટનનું કપડું પહેર્યું, ગરમી છે એટલે, તો એવી જ રીતે આપણે જેવા કોઈ સારા કર્મ મળ્યા તો એવું કોઈ સુવાળું શરીરને મળે, કોઈ એવા કર્મ કર્યા હોય તો એવી રીતે મળે. એટલે કે કાંઈ પણ એ આત્માની પણ જે જર્ની જે છે આપણે કહી શકીએ આપણા કર્મો પ્રમાણે એ અલગ અલગ ટાઈપના શરીર મળે છે ને. મનુષ્ય શરીર મળે, પ્રાણી શરીર મળે, પક્ષી શરીર મળે, જળચર પ્રાણી મળે, નાના નાના જીવજંતુ મળે કે કાંઈ બી મળે. આપણે કેમ સમય પ્રમાણે, ટ્રેન્ડ પ્રમાણે, ફેશન પ્રમાણે કપડાં ચેન્જ કરીએ, તો આપણી આત્મા પણ એ પ્રમાણે કર્મ પ્રમાણે આપણને એવા બધા આપણને શરીર મળે છે. એટલે કે છે કે તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે. નવા ભૌતિક શરીરમાં કોઈ પણ ટાઈપનું શરીર આવી ગયું. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 23મા શ્લોકમાં હજી આની ઓર લાક્ષણિકતા વર્ણવતા આપણને આત્માની લાક્ષણિકતા વર્ણવતા કહે છે, આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી કે પવનથી સૂકવી શકાતો નથી. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ શું કામે કહે છે? આ 4 ખાસિયત આત્માને શું કામે વર્ણવે છે? કારણ કે અર્જુન ત્યારે યુદ્ધ ભૂમિ ઉપર ઉભો હતો. અર્જુન એમ થાય કે ચાલો હું જો બાણ ચલાવીશ તો માની લીધું કે ભીષ્મ પિતામહનું શરીર નાશ પામ્યું, કે ગુરુ દ્રોણાચાર્યનું શરીર નાશ પામ્યું, તો એની અંદર જે આત્મા જે છે એ પણ શું છેદાઈ જશે? એ પણ મારું બાણ એને પણ આરપાર કરીને વહી જશે? તો કે ના, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આત્માને કોઈ શસ્ત્ર કાપી શકતું નથી, એટલે કે એના બાઇસેક્ટ અથવા ડિસેક્ટ કે એને કોઈ કટ કરી શકતું નથી, છેદી શકતું નથી, અગ્નિથી બાળી શકતું નથી. અર્જુન પાસે એવા શસ્ત્ર હતા કે અગ્નિસ્ત્ર ચલાવે તો આખે આખું શરીર અગ્નિમાં બળીને ભસ્મ થઈ જાય. તો એને એમ લાગે શું બળીને ભસ્મ થઈ ગયું તો શું આત્મા બી ભસ્મ થઈ ગઈ? તો કે ના, અગ્નિથી એને બાળી શકાતો નથી. પાણીથી ભીંજવી શકાતું નથી, એવા પણ શસ્ત્રો એ ચલાવી શકતો હતો કે માની લે પાણી વાળું શસ્ત્ર ચલાવે તો શું આખું શરીર પાણીથી ભીંજાઈ જાય અને મૃત્યુ પામે તો એની અંદર આત્મા બી શું ભીંજાઈ જાય? તો કે ના, આત્માને કોઈ ભીંજવી શકતું નથી. પવનથી સુકાતો નથી, એવું શસ્ત્ર ચલાવે કે આખે આખું શરીર લઈને આખો ઉપર ઉડી જાય તમારે, તો શું આત્મા બી એની સાથે ઉડી જાય? તો કે ના, શરીર ઉડી જઈ શકે છે, બરાબર છે, પણ આત્મા જેની અંદરથી ઉડી શકતો નથી. એટલે કે પવનથી આપણે સૂકવી બી શકતા નથી અથવા ઉડી બી શકતા નથી. આવી જ રીતે આને થોડુંક ઓર એક્સટેન્શન રૂપમાં બી આપણે લઈ શકીએ કે કોઈ પૂછે આપણને કે ભાઈ ચાલો શરીર આપણે મૃત્યુ પામ્યું છે, હવે શરીરની અંદરમાંથી આપણે આત્મા કાઢીને આપણે ડીપ ફ્રીઝમાં કે એમાં સીમાક આપણે જેમ અત્યારે બ્લડ બેંક છે ને એવી રીતે એમાં મૂકી દઈએ તો છે ને આના માટે કોઈને આત્માને મેલ્ટિંગ પોઈન્ટ બી નથી અને કોઈ ફ્રીઝિંગ પોઈન્ટ બી નથી. આપણે આ રીતે બી આપણે સમજી શકીએ. હજી પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે આગળ વર્ણવે છે 26મા શ્લોકમાં કે હે મહાભાવો, જો તું એમ વિચારતો હોય કે આત્મા અથવા જીવનના લક્ષણો સદા જન્મે છે અને હંમેશને માટે મૃત્યુ પામે છે, તો પણ તારે શોક કરવાનું કોઈ કારણ નથી. એટલે આ બધું ચીજ સમજાવી દીધું, સરસ મજાનું ડિફરન્શિએટ કરી દીધું કે શરીર અલગ છે, આત્મા અલગ છે. શરીર નાશ પામે છે, શરીર જન્મે છે. આત્મા ક્યારેય જન્મતો નથી, આત્મા નાશ પામતો નથી. શરીરને ગમે તે રીતે આપણે નુકસાન પહોંચાડી શકીએ છીએ, એને કાપી શકીએ છીએ, એને ભીંજવી શકીએ છીએ, એને બાળી શકીએ છીએ, એને ઉડાડી શકીએ છીએ, બધું, પણ સાથે સાથે એની અંદર આત્માને આપણે આ બધા ચીજથી કોઈ આપણે હાનિ પહોંચાડી શકતા નથી. આ બધું ચીજ સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ આવે કહે છે કે હજી જો તું એમ વિચારતો હોય કે ભાઈ આત્મા જન્મે છે અને હંમેશા માટે મૃત્યુ પામે છે, તો પણ તું તારે શોક કરવાની જરૂર નથી. શું કામે? આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ. માની લો કોઈક આપણે બાળક હોય, રમકડાથી રમતું હોય, રમતા રમતા રમકડું તૂટી ગયું. આપણે એના માતા પિતા શું કે
અરે એમાં કઈ રડવાની શું જરૂર છે? મારે બાળક માની લો તરત રોવા માંડ્યું, મારું રમકડું તૂટી ગયું, રમકડું તૂટી ગયું. પપ્પા ને મમ્મી તરત શું કે, અરે એમાં રોવાની શું જરૂર છે, બીજું આવી જશે રમકડું. આ રમકડું રિપેર થઈ જશે કે બીજું આવી જશે, નવું આવી જશે, આના કરતા સારું આવી જશે, ઓર બીજા 2 લઈ આવશું, 4 લઈ આવશું આપણે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને કહે છે કે જો હજી તું એમ સમજતો હો કે ભાઈ આત્મા પણ આવી રીતે સદા જન્મે છે ને મૃત્યુ પામે છે, તો તારે શોક કરવાની શું જરૂર છે? પણ હકીકત તો એ છે નહીં. એટલે પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળના શ્લોકમાં કહે છે, 30મા શ્લોકમાં, હે ભરતવંશી, શરીરમાં રહેનારો આત્મા સનાતન છે, એટલે કે પરમાનન્ટ છે, અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી. માટે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. એટલે કે જ્યાંથી શરૂઆત કરી હતી ત્યાંથી પાછા અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ લઈ આવ્યા. અર્જુનને શું કીધું કે ભાઈ જે લોકોને આવું ચીજનું, પેલા તો જીવનનું મૂલ્ય જાણતો નથી. એટલે કે જીવન ખાલી આ શરીર નથી, જીવન એનાથી પરે છે. એ શું છે? તો કે આત્મા છે, અને ભગવાનનો અંશ છે આપણે આની અંદર. અને જેને આ જ્ઞાન હોય છે એ આવા જીવન અને મૃત વિશે શોક કરતો નથી. સ્ટાર્ટિંગ ત્યાંથી કરી હતી, હવે અહીંયા જો કન્ક્લુઝન બી ત્યાંથી જ કરે છે. બધું ચીજ સમજાવી દીધા પછી, શરીર અને આત્માનો સરસ રીતે તફાવત સમજાવ્યા પછી, કે ભાઈ એના માટે હવે તારે શોક કરવાની જરૂર નથી. અને જે શરીર માટે શોક કરવા માટે છે એના માટે પણ કીધું એ સિઝનના રીતે ચાલ્યા કરે, અને તારે સહન કરતા બી શીખવું પડશે એને. એટલે કે તને એમ લાગશે ટેમ્પરરી કે મારા ગુરુ દ્રોણાચાર્યની હત્યાથી અથવા મરી ગયા, થોડુંક સહન કરવું પડશે, પણ એની અંદર જે ઓર તારે ઉપરના લેવલ ઉપર થિંક કરવું પડશે, વિચારવું પડશે કે એની અંદર જે રહેલો આત્મા જે છે એ તો ચિરસ્થાયી છે ને, એનો ક્યારેય નાશ થતો નથી. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એનું કરુણા અથવા જે દયા અથવા પ્રેમ અથવા જે લાગણી હતી એનો પ્રશ્નનો ઉત્તર લાવે છે. હવે આપણે જોઈએ કે અહીંયાથી આપણને બહુ મહત્વનું જ્ઞાન મળ્યું. એટલે કે આપણે શરીર નથી, પણ આપણે આત્મા છીએ. આપણે શરીર ટેમ્પરરી છે, આત્મા પરમાનન્ટ છે. આપણું મૃત્યુ થશે, શરીરનું, આત્માનું મૃત્યુ થશે નહીં ક્યારે. હવે અર્જુનનો બીજો પ્રશ્ન હતો કે કોઈ આનંદ નથી. તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 31 થી લઈને 37મા શ્લોક સુધી જ્ઞાન આપે છે. અને એમાં મહત્વનો શ્લોક આપણે 36મો અને 37મો શ્લોક લઈશું આપણે. એમાં કહે છે, તારા શત્રુ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે. ડેફિનેટલી આવી રીતે જ્યારે યુદ્ધ ભૂમિ ઉપર હોય અને યુદ્ધમાં ગાંડી મૂકી દે અને પૈયા ઉપર બેસી જાય, રથ ઉપર બેસી જાય અને કે ચાલો મારે યુદ્ધ નથી કરવું, તો દુર્યોધનની બધા તો આવી તાક ગોતીને જ બેઠા હોય. આટલો મોટો મહારથી થઈને આવો નિર્ણય લે છે, યુદ્ધ ભૂમિ જોઈને વયો જાય છે. એ લોકો તો શું ગોતે કે બધાને જોઈને ડરી ગયો છે. એટલે કે કડવા વેણથી તારે ન બોલવાનું એ લોકો બોલે, જે સાચું ખોટું હોય એ બી બોલે એ લોકો, અને તારા સામર્થ્યને ધિક્કારશે. એટલે આટલો મોટો મહારથી જે છે એને ધિક્કારશે. તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે? એક ક્ષત્રિય માટે તો આ મરવા બરાબર થઈ ગયું, કે એને કોઈ કાયર કહે અથવા ડરેલો કહે કે જો તારા કરતા મોટા મહારથી આવ્યા તેને તું ડરીને તું યુદ્ધ ભૂમિમાંથી ભાગી ગયો, એને તો મૃત્યુ સમાન ગણાય આપણને. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હજી આગળ કહે છે 37મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ. એ ટાઈમમાં શું છે, ક્ષત્રિય લોકો માટે યુદ્ધ ભૂમિમાં જો મૃત્યુ પામે લડતા લડતા, તો સ્વર્ગ આપણે કહી શકીએ કે એકદમ ગેરંટેડ હતું. અને ઘણી વાર એ લોકોને આવો અવસર બી નહોતો મળતો કે આવી રીતે હું યુદ્ધ લડું અને યુદ્ધ લડતા લડતા મૃત્યુ પામું. કારણ કે ક્યારેક ક્યારેક એવા યુદ્ધ થતા કે સામે વાળો બહુ કમજોર હોય કે એવી રીતે હોય, અને સામે આવી રીતે એકદમ પોતાનું ખમીર દેખાડવાનો મોકો બી ન મળે. તો આ તો તારા માટે આટલો મોટો અવસર છે કે એવા મોટા મોટા યુદ્ધ તારી સામે ઉભા છે, એની સામે તારે લડવાનું છે. અને જો આવે ટાઈમે તું લડતા લડતા મૃત્યુ પામીશ તો પણ તને સ્વર્ગ મળશે. અથવા જો તું જીતીશ તો પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવી શકીશ. એટલે કે જો તું જીતી ગયો તો તને તો હસ્તિનાપુર તો નહીં, પણ આખી દુનિયાનું સામ્રાજ્ય તને મળી જશે. એટલા માટે કહે છે, દ્રઢ નિશ્ચયપૂર્વક ઉભો થા અને યુદ્ધ કર. એટલે કે આ રીતે આપણે સમજી શકીએ છીએ કે આ શ્લોક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને બંને હાથમાં લાડવા દેખાડે છે. કારણ કે અર્જુનનો પ્રશ્ન શું હતો? કોઈ આનંદ નથી, કે બધાને મારીને પણ હું ગાદીએ બેસું તો મને શું આનંદ મળશે? તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પહેલા તો એને કહી દીધું આગલા શ્લોકમાં કે આનંદનો તો તું ભૂલી જ જા, પણ જો તું યુદ્ધ નહીં કર્યો ને તો તારા માટે કેવી ધિક્કારવા લાયક સ્થિતિ થશે, તારા માટે મરવા જેવી સ્થિતિ થશે. અને પછી હવે આ શ્લોકમાં એ સમજાવે છે કે જો તું લડતા લડતા અહીંયા તું મૃત્યુ પામીશ તો તને સ્વર્ગ મળશે. એટલે કે એક હાથમાં લાડવો આવી ગયો. અને જો તું જીતી ગયો તો તને આખા પૃથ્વીનું સામ્રાજ્ય મળશે. એટલે બીજા હાથમાં લાડવો આવી ગયો. તો પછી તારા તો બંને હાથમાં લાડવા છે, તો પછી તારે યુદ્ધ શું કહેશ કે આનંદ નથી મને? એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એના સવાલનું સમાધાન લાવે છે.
હવે જેનો ત્રીજો પ્રશ્ન હતો કે એટલે પાપ એટલે કે ભાઈ ગિલ્ટી ફીલ એને લાગે છે કે ભાઈ દોષ, આપણે કોઈ ખોટું કર્મ કરી રહ્યા છે, આપણા ગુરુજનોની હત્યા, બ્રાહ્મણોની હત્યા, આપણા પૂજનીયોની હત્યા, ભીષ્મ પિતામહની બધાની હત્યા, એ આપણે કરશું તો આપણે બહુ ખોટું કરશું, એટલે કે પાપ વૃત્તિથી પોતે પીડાય છે. તો એનો પણ ભગવાન શ્રી કૃષ્ણ 38 થી લઈને 53માં શ્લોકમાં જવાબ આપે છે. અને આજે આપણે 40મો શ્લોક છે અને આપણે લઈએ કે આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી અથવા ઘટાડો પણ નથી, અને આ માર્ગ પર કરેલી થોડી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે. તો હવે આના સંદર્ભમાં આપણે જોઈએ કે ભાઈ આમાં બે ચીજ આપણે મહત્વની છે, આ યોગ એટલે કે આ બુદ્ધિ યોગ અને આ માર્ગ, આ બે ચીજ શું છે? આપણે આગળના શ્લોકો આપણે નથી ઇમ્પોર્ટન્ટ શ્લોક લઈએ છીએ બધા, એટલે કદાચ ક્લિયર ન થાય, તો કોઈ જે રિપીટર છે બધા કહેશે આ બુદ્ધિ યોગ અને આ માર્ગ એટલે શું? યોગ એટલે હરે કૃષ્ણ. ધર્મના માર્ગ પર જે કાર્ય કર્યું હોય ને તે, એમાં કોઈ પણ પાપ લાગે નહીં. બરોબર. અને કોઈ પણ આમ આપણે રણ મેદાનમાં કે પછી આમ ધર્મ માટે જે પાલન કર્યું હોય ને, કે જેનો હણી નાખે, જેમ કે રાવણની લંકામાં એને બાળી નાખી તો છતાં એને પાપ નતું લાગ્યું. બરોબર. ઓકે. હજી કોઈ આપણને ડેફિનેશન મળી શકે આ બુદ્ધિ યોગ અને આ માર્ગ એ બે દ્વારા ભગવાન શું સૂચવવા માંગે છે? હરે કૃષ્ણ. મહેશ પ્રભુજી પ્રયાસ કરો ને, કોઈ નવામાંથી બી ટ્રાય કરી શકે. તું નિમિત્ત નથી બનતો આ બધી વસ્તુ થાય એમાં. આ બધું જે સામેના માણસો મરી જાય કે શરીરનો નાશ પામે, એને માટે તું જવાબદાર છો એમ ના માને, એવો અર્થ થાય ને. ઓકે, બરોબર. ચાલો આપણે લઈએ હવે. તો આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરે એટલે કે આ બુદ્ધિ યોગનો મતલબ શું છે? એટલે કે સૌ પ્રથમ તો જેને આ બધું આત્મજ્ઞાન ને બધું મળી ગયું છે, જે સમજી ગયા છે સંપૂર્ણ રીતે, અને એવી રીતે કૃષ્ણભાઈ ભાવનામય થઈને એ બુદ્ધિ રીતે પોતાના કર્મમાં પ્રવૃત્ત થાય છે, એને આપણે કહી શકીએ કે બુદ્ધિ યોગ, કારણ કે એનામાં એ બુદ્ધિ આવી ગઈ છે અને એ રીતે પોતાનું કર્મ કરે છે. અને બીજું આ માર્ગ એટલે શું? કે ભાઈ પોતાનો સ્વધર્મનો માર્ગ, પોતાનો નિયત કર્તવ્યનો માર્ગ. એ બેચમાં કોઈ પણ ચીજ આપણે આગળ કરીએ અથવા આપણે આગળ વધીએ તો એમાં આપણને કોઈ જાતનું કોઈ ભય રહેતું નથી, અને જે ભય છે આપણને એમાંથી પણ આપણને રક્ષણ મળે છે. હવે આ બંને ચીજ સમજવા માટે આપણે જે પ્રમાણે ફોટા આપેલા છે ને, આપણે એ બે દાખલા લઈએ. સૌ પ્રથમ આપણે આ બુદ્ધિ યોગનું લઈએ. હવે જેમ કે હનુમાનજી ભગવાનના ભક્ત હતા, આ બધી જ્ઞાન અને હતું, સંપૂર્ણ જ્ઞાન હતું આપણે, અને ભગવાનના આદેશથી જ એટલે કે ભગવાને સૂચવેલા માર્ગ ઉપર પોતે ચાલતા હતા. એટલે કે ભગવાને આદેશ આપ્યો કે તમે જાઓ અને સીતાને શોધી આવો, અથવા તો ક્યાં છે એમનું તમે પગેરું કાઢો. એટલે કે એ રીતે હનુમાનજી ત્યાં જાય છે. હવે એમને ત્યાં ઉશ્કેરવામાં આવે છે, એની પૂંછડીએ આગ લગાડવામાં આવે છે, અને એ ત્યારે ક્રોધમાં આખી લંકાને આગ લગાડી દે છે. તો આ જે કર્મ કરે છે આપણે કહી શકીએ કે કેમ હનુમાનજી આખી લંકાને આગ લગાડી, એ તો કઈ જરૂર નહોતી. પણ હવે શું છે, એને આગ લગાડવામાં પણ તો એનો કોઈ હાથ નહોતો. એને જાણી જોઈને આગ લગાડી અને આખી લંકાને જલાવી દીધી, તો આપણે કહી શકીએ કે ચાલો હનુમાનજી એમ કર્યું. પણ એને ઉશ્કેરવામાં આવ્યા અને એવી રીતે પછી એમની પૂંછડીમાં આગ લગાડવામાં આવી, ત્યારે પછી પોતે ક્રોધિત થાય છે અને એ રીતે પોતે આખી લંકાને આગ લગાડે છે. તો આ રીતે જેણે કર્મ કર્યું, આ શું છે, એણે પોતે ભગવાનના આદેશ હેઠળ અને પોતાનું કર્મ કર્યું કે રામ ભગવાને મને કીધેલું છે સીતા મૈયાને ગોતવાની છે, અને મને જે કઈ પણ કરવામાં આવે છે મારી સાથે બળજબરી કેમ થાય છે, અને એવી રીતે એમણે પોતે બધાના પ્રયાસો કર્યા બધા. એટલે કે આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં હાનિ નથી, એટલે કે આમાં કોઈ જાતનું એને નુકસાન નથી અને કોઈ પાપ નથી લાગતું. એમાં આખી ભલે લંકા નગરીને જલાવી નાખી તો પણ આમાં એને કોઈ પાપ નથી લાગતું, કારણ કે ભગવાને સૂચવેલું કર્મ હતું. હવે એવી જ રીતે આપણે આ બીજું લઈએ આપણે, કેમ કે આમાં શું છે, હજી આગળ શું છે, અથવા કોઈ ઘટાડો પણ નથી, અને આ માર્ગ પર કરેલી થોડીસી પ્રગતિ. હવે આ માર્ગ એટલે કે માની લો આપણે સ્વધર્મનો માર્ગ લઈએ. આજે જેમ કે આપણે સીતા મૈયાને ત્યાં આપણે રાખેલા હતા રાવણજીએ પોતાના અશોક વાટિકામાં. રાવણના નાના ભાઈ હતા વિભીષણ. હવે આ વિભીષણ છે તમારે, અને આ રામ ભગવાન છે. વિભીષણ એમને ઘણા સમજાવે છે, એને નીતિનો માર્ગ સમજાવે છે, અથવા તો પોતાનો સ્વધર્મ કહે છે કે ભાઈ આ ખોટું કર્મ છે, આપણે આવી રીતે ન કરવું જોઈએ, પરાઈ સ્ત્રીને આવી રીતે રાખી નહીં, અને ઘણું બધું સમજાવે છે. પણ રાવણ 1 થી 2 થતો નથી,
અને અંતે એને અપમાનિત કરીને એને એના ઉપર દેશદ્રોહીનો આરોપ લગાડીને એને પોતાના દેશ નિકાલની સજા આપે છે. ત્યારે વિભીષણ શું છે, પોતાના સ્વધર્મના હિસાબે, પોતાના નિયત કર્મના હિસાબે રામ ભગવાનને શરણે આવે છે. અને એ શરણાગતિ લઈને પછી ભગવાન રામ ભગવાન બી એને શરણાગતિ આપે છે અને એમની સાથે પછી પોતે યુદ્ધ લડવામાં પણ સહાય કરે છે. એટલે કે આમાં પણ જે કે છે ને, આ માર્ગ પર કરેલી થોડી સી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે. હવે ત્યારે વિભીષણને શેનું ભય હતો? એક તો ભાઈ મૃત્યુનો ભય તો હોય જ બધાને, કે રાવણ મારું મૃત્યુ કરશે, આવી રીતે મને કાઢી મૂક્યો, આમ કર્યું તેમ કર્યું, હું સામે રામની સાથે લઈને મળીને ઓલું કરીશ, તો એને સાથ આપીશ, તો પછી ડેફિનેટલી મૃત્યુનો ભય તો હોય જ. એવી રીતે આપણને પણ બધાને મૃત્યુનો તો ભય છે જ આપણને, પણ એમાંથી પણ આપણું રક્ષણ થાય છે. જ્યારે આપણે આવી રીતે ભગવાનને શરણે જઈએ છીએ, ત્યારે રામ ભગવાને જેમ વિભીષણને શરણ આપ્યું, આપણે પણ આપણા જો નિયત કર્મો ઉપર ચાલતા હોઈએ, સ્વધર્મો ઉપર ચાલતા હોઈએ, ભગવાન આપણું રક્ષણ કરે છે આપણને, અને બધા ભયમાંથી આપણને મુક્ત કરે છે આપણને. હવે આ બે તો આપણા શાસ્ત્રોમાંથી આપણે દાખલા લીધા કે બુદ્ધિ યોગમાં અને સ્વમાર્ગ, એટલે કે સ્વધર્મ, નિયત કર્મ અથવા તો ભગવાને સૂચવેલા કર્મ, આ ત્રણમાંથી જો કોઈ ઉપર આપણે ચાલતા હોઈએ તો આપણને કોઈ ચીજની ડરવાની જરૂર નથી, કારણ કે ભગવાન આપણી સાથે હોય છે ને એ આપણું રક્ષણ કરે છે. હવે આપણે થોડો પ્રેક્ટિકલ દાખલો લઈએ કે માની લો કોઈ મિલિટરી પર્સન હોય. હવે મિલિટરીનો સ્વધર્મ શું છે? તો કે ભાઈ જ્યારે લડાઈનો મોકો આવે ત્યારે સામેવાળી સેનાના બધાને એને મૃત્યુ કરવાને, ઠાર કરવાને, એની સામે ફાઇટ કરવાનું. હવે એવી જ રીતે માની લો કોઈ સૈનિક છે, બોર્ડર ઉપર જાય છે અને 200, 500, 1000 સૈનિકોને મારી નાખે છે અને બહુ બહાદુરીનો પોતાનું ખમીર દેખાડે છે અને સરસ રીતે પોતે પરફોર્મ કરે છે. નીચે આવે છે, આપણે પછી એને પરમવીર ચક્ર કે કાંઈ પણ એને આપવામાં આવે છે, એટલે કે એને સન્માનિત કરવામાં આવે છે. એટલે કે શું? એનો સ્વધર્મ કરતો હતો, સામેવાળા માણસને માર્યો પણ એમાં કોઈ એને પાપ ન લાગ્યું. એવી જ રીતે પણ અર્જુન જો અહીંયા સ્વધર્મ નિભાવત અને બધાની મારત, એમાં એને કોઈ પાપ નહોતું. અને હવે પણ બીજી રીતે આપણે લઈએ કે એ જ મિલિટરી માણસ હવે સિવિલિયન તરીકે લે છે અને બેના પાડોશીને કોઈ નુકસાન પહોંચાડે છે, તો એમાં ડેફિનેટલી સજા થવાની છે, કારણ કે એ એનો સ્વધર્મ નથી. એટલે કે કહેવાનો આખો મતલબ આપણે એ છે આના પરથી કે આપણે જો સ્વધર્મ ઉપર આપણા નિયત કર્મ કરતા હોઈએ, સારા કર્મો કરતા હોઈએ, નીતિના માર્ગના કર્મ હોય અને ભગવાને સૂચવેલા કર્મોના માર્ગ ઉપર આપણે ચાલતા હોય, તો એમાં આપણને કોઈ ક્ષતિ નથી થતી, કોઈ પાપ નથી લાગતું અને ઉલટું આપણું રક્ષણ જ થાય છે. આજે ભગવાનના આદેશ પ્રમાણે અર્જુને જે યુદ્ધ કર્યું, ભગવાન એનું કેટલું રક્ષણ કર્યું. ડગલે પગલે આપણે મહાભારતના યુદ્ધમાં પાંડવ સેનાનું ભગવાને રક્ષણ કરેલું છે આપણે, અને એને યુદ્ધ પણ જીતાડ્યું કે નહીં. એવી જ રીતે આપણે પણ જો સારા કર્મમાં આપણે આગળ વધતા હોઈએ તો ભગવાન આપણું રક્ષણ કરે છે, ભગવાન સહાય બી કરે છે અને ભગવાન આપણને એ કામ બી પૂરું પાડે છે. આપણે આ રીતે આપણે ભગવાન અર્જુનનો પ્રશ્ન સોલ્વ કરે છે કે પાપ કર્મ એટલે કે ગિલ્ટી ફીલ એમાં થવાની જરાય જરૂર નથી. હવે એનો જે ચોથો પ્રશ્ન હતો, જે કાલ્પનિક પ્રશ્ન હતો કૌટુંબિક પરંપરાનો, તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 45 અને 46 શ્લોકમાં કહે છે. પહેલા કહે છે 45 શ્લોકમાં, વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયું છે. એટલે કે આ જો અત્યારે ચીજ આપણને ક્લિયર ન થાય તો ડેફિનેટલી આપણે 14મો અધ્યાય જે છે ગુણત્રય વિભાગીય, એમાં બધી ચીજ આપણે ત્રિગુણી પ્રકૃતિ ઉપર જ છે આપણે લેશું. પણ અહીંયા શોર્ટમાં લઈએ કે ભાઈ વેદોમાં છે ને આ બધી જે ત્રિગુણી માયા જે છે અને ત્રિગુણી જે ભૌતિક પ્રકૃતિ જે છે એનું બધું વર્ણન કરેલું છે. એમાં આપણને શું ચીજ આ ભૌતિક દુનિયામાંથી પ્રાપ્ત કરવા માટે કોની આપણે પૂજા કરવી જોઈએ, કોને કેવી રીતે બધા વ્રત કરવા જોઈએ, બધું મેળવેલું છે. પૈસો મેળવવા માટે, ખ્યાતિ મેળવવા માટે, સ્ટેટસ મેળવવા માટે, સારી લાઈફ પાર્ટનર મેળવવા માટે, બધા માટે અલગ અલગ આ બધી ચીજો વર્ણવેલી છે વેદોમાં. હે અર્જુન, આ 3 ગુણોથી પર થાય, એટલે કે આ બધું તારે વિચારવાની જરૂર નથી, કારણ કે અર્જુન ત્યારે શું વિચારતો હતો કે ભાઈ આવનારી પ્રજાનું શું થશે, એના ઘરમાં જે બધી સ્ત્રીઓ છે એનું શું થશે, એના જે બધા પૂર્વજો છે એનું શું થશે, આ બધાનું પોતે વિચારતો હતો. એટલે કે છે કે આ બધું 3 ગુણોના બધું આપણે લખેલું છે બધું વેદોમાં ને બધું, પણ એ બધું તારે વિચારવાની અત્યારે જરૂર નથી, તો એનાથી પર થા. સર્વ દ્વંદ્વોથી, એટલે કે બધી ડ્યુઆલિટીથી, તેમજ લાભ તથા સુરક્ષાની, એટલે કે ભાઈ મારી સૈનિકો મૃત્યુ પામશે તો ઘરવાળાનું ભરણ પોષણ કોણ કરશે, એટલે કે આ લાભ થશે, નુકસાન થશે, ભરણ પોષણ નહીં થાય તો સ્ત્રીઓ દૂષિત થશે કે નહીં થાય, સ્ત્રીઓ દૂષિત થશે તો કેવી રીતે બળવાચિત પ્રજાને, કેટલું બધું લાંબુ. એટલે કે આ બધા દ્વંદ્વો હતા, ડ્યુઆલિટી હતી એના માઇન્ડમાં. આમ થશે તો આમ થશે, આમ થશે તો એમ થશે. એટલે કે આવી બધી ડ્યુઆલિટી એટલે કે દ્વંદ્વોથી તારે વિચારવાનું જરૂર નથી, અને લાભ અને સુરક્ષાની પણ તારે વિચારવાની જરૂર નથી. આ બધી ચિંતાઓથી રહિત થઈને આત્મપરાયણ થા. એટલે કે તારું સ્વધર્મ ઉપર તું ફોકસ કર.
એના ઉપર તું અત્યારે કન્સન્ટ્રેટ કર. બાકી બધી ચીજો તારે વિચારવાની જરૂર નથી. એ બધી ચીજ તો જેમ તું હઈશ કે તું નહીં હો, જેમ ચાલવાની છે એમ ચાલવાની જ છે. તો એ સમજાવવા માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં એક દાખલો આપે છે. 46મા શ્લોકમાં દાખલો આપીને સમજાવે છે અથવા કમ્પેરિઝન આપીને કહે છે કે જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. આપણે જેમ શું છે, આપણા ઘરમાં પાણી આવતું હોય છે તો એ પાણી આપણને ક્યાંથી મળે છે? તમે કહેશો કે આપણા ઘરમાં ટાંકી રાખેલી છે એમાંથી. તો એ ટાંકીમાં પાણી ક્યાંથી આવે છે? તમે કહેશો કે ભાઈ મોટે એક રિઝર્વોયર ને છે ને એમાંથી પાણી આવે છે. એ પાણી ક્યાંથી આવે છે? તો આપણે એક એન્ડ રિઝલ્ટ આપણે પકડીએ કે ચાલો એક મ્યુનિસિપાલિટીને એક મોટો રિઝર્વોયર ને બધું જે છે બધા ગામનું ને એનું એમાંથી આવે છે. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ જ અહીંયા આપણને સમજાવે છે. જે નળમાંથી પાણી આવે છે આપણને, એનાથી આપણું કામ થઈ જાય છે ને. એટલે કે જે હેતુઓ નાના કુવાથી સરે છે આપણે, એટલે કે આપણે નળ રીતે નાના કુવાનો લઈએ, તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. એટલે કે જે પાણી કામ આપણને ઘરમાં આપે છે એ જ પાણી તો આપણને મોટા જળાશયમાંથી અથવા મ્યુનિસિપાલિટીના ઓલામાંથી આવે છે. જે પાણી આપણે નળમાંથી પૂરું કરવાનું છે એ જ પાણી આપણને જળાશય પણ પૂરું કરવાનું છે આપણને. તો તારે આ બધી ચીજને વિચારવાની કઈ જરૂર નથી. એટલા માટે કે છે તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. વેદોનો મેઇન ઉદ્દેશ શું છે? તો કે ભગવાનને જાણવું ને. અને એ જે લોકો વેદોના જાણકાર છે એને આ ચીજ સમજાઈ ગઈ, મેઇન તત્વ શું છે એ સમજાઈ ગયું, તો બાકી બધા જે આશ્રયો છે ને પછી એને કઈ પરવા જ રહેતી જ નથી. ભૌતિક દુનિયાના પછી એને કોઈ પરવા રહેતી જ નથી. એટલે કે બધા આશ્રયો એના સંપૂર્ણ રીતે સમજાઈ જાય છે. એટલા માટે અહીંયા કહે છે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કે તારે એ બધી ચિંતા કરવાની જરૂર નથી. જેને જે પ્રમાણે વર્તવું હશે એ પ્રમાણે વર્તશે. જેને ભૌતિક પ્રકૃતિના હિસાબે ચાલવું હશે એ પ્રમાણે ચાલશે. જેને વેદોનો સહારો લઈને પ્રમાણે વેદોનો અર્થ સમજવો હશે એ પ્રમાણે સમજશે. પણ તું તારું એ કર્તવ્ય કર્મ કર, તારો સ્વધર્મ નિભાવ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણના કૌટુંબિક પરંપરાઓ જે કાલ્પનિક પ્રશ્ન હતો એનો ઉકેલ લાવે છે. હવે પછી એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ હજી 47મા શ્લોકમાં એકદમ સરસ રીતે સ્પષ્ટીકરણ કરે છે. તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે. એટલે કે નિયત કર્તવ્ય કર્મ શું હતું? કે ક્ષત્રિય તરીકે પોતે યુદ્ધ લડવાનું. એટલે કે એના ગાંડી ઉપર એનો અધિકાર હતો, બીજા કોઈ ચીજ ઉપર એનો અધિકાર નહોતો. પરંતુ તને કર્મના ફળો ઉપર અધિકાર નથી. હવે તું ક્ષત્રિય તરીકે ગાંડી ઉપાડીને તું યુદ્ધ કર, ખાલી ત્યાં સુધી તારો અધિકાર છે. તે બાણ છોડ્યા પછી એ બાણનું શું રિઝલ્ટ આવશે એના ઉપર તારો કોઈ અધિકાર નથી. સામેવાળા માણસને જેને વાગશે કે નહીં વાગે, એ વાગશે તો એનું મૃત્યુ થશે કે નહીં થાય, એના ઉપર તારો કોઈ અધિકાર નથી. ખાલી તારો ફક્ત તારા ગાંડી અને બાણ પૂરતો જ છે. અને એકવાર તે બાણ છોડ્યું, તારો ધર્મ પૂરો, તારો કર્તવ્ય કર્મ પૂરું, તારો સ્વધર્મ પૂરો. બસ આગળના તારા ફળની ઉપર તારે કોઈ અધિકાર છે નહીં. અને એ જ જે આગળ કહે છે, તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં. એટલે કે હજી અર્જુન જો માનતો હોય કે ભાઈ મારા બાળને કારણે ભીષ્મ પિતામાં મૃત્યુ પામ્યા કે મારા બાળને કારણે આનું મૃત્યુ થયું, તો એ નહીં. કારણ કે તને તો એના ફળ ઉપર અધિકાર જ નથી. તને ખાલી તારે ગાંડીવ અને બાણ ઉપર જ અધિકાર છે. બસ એ તે છોડી દીધું એટલે કે તારું કામ પૂરું. એનું જે રિઝલ્ટ આવશે એના માટે તું રિસ્પોન્સિબલ નથી. એટલે કે તું કરતા માનીને નો બેસ કે મારા કારણે થયું, મારા ધનુષને કારણે થયું, મારા બાણને કારણે થયું. અને પછી કે છે સાથે સાથે અને સ્વકર્મ એટલે કે પોતાનું નિયત કર્તવ્ય કર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. એટલે કે અત્યારે તું છોડી છાડીને પણ એમ નહીં વિચારી શકતો કે તું છૂટી જવાનું છે. તારે તારું સંપૂર્ણ રીતે તારું તન મન બુદ્ધિ એમાં લગાડીને તારે યુદ્ધ કરવું જ પડશે. તારે તારો સ્વધર્મ નિભાવવો જ પડશે. તું ગમે તે રીતે કરીશ તો તારું મન તને નહીં જવા દે. એટલે કે આ ત્રણ બહુ મહત્વની ચીજ આપણને આમાંથી સમજાવે છે ભગવાન શ્રી કૃષ્ણ. આપણે શું છે નોર્મલી કરતા ભાવ કેળવી લઈએ છીએ કે ભાઈ મારા કારણે થયું, મેં કર્યું, હું નહોતો નહોતા. એટલે કે આપણને કોઈ છે નહીં. આપણે આપણું ખાલી કર્મ ઉપર જ આપણો અધિકાર છે. બસ એ કરીને આપણે હાથ ઊંચા કરી દેવાના છે, કહી દેવાનું બસ. ફળ ઉપર આપણો કોઈ અધિકાર નથી. અને જે ફળ મળે એના ઉપર આપણે કરતા એટલે કે સ્વામિત્વ ભાવ મેળવવાનો કોઈ અધિકાર નથી આપણને. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને જે કર્મ કરવાનું છે એ પણ આપણે એમાં સંપૂર્ણ રીતે મન દઈને આપણે બુદ્ધિ વાપરીને અને શરીરથી જો કરવાનું હોય તો આપણે કર્મ કરવાનું છે.
પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ જેનું પાંચમું હતું એટલે કે અસમંજસ અથવા તો નિર્ણય થાય એટલે કે એને કન્ફ્યુઝન લાગે છે, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ 41મા શ્લોકમાં કહે છે, હે કુરુનંદન, જે મનુષ્ય આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા છે. ફરીથી આવે છે આ માર્ગ એટલે હવે બધાને કદાચ ક્લિયર થઈ ગયું હશે, સ્વધર્મ, નિયત કર્મ અથવા તો ભગવાને સૂચવેલો માર્ગ. એ માર્ગ ઉપર હોય છે તે એકદમ દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને એનો ઉદ્દેશ પણ ક્લિયર હોય છે, એટલે એનો પર્પઝ બી ક્લિયર હોય છે અને તેનું ધ્યેય પણ એક જ હોય છે. જેવો દ્રઢ નિશ્ચય નથી એટલે કે આવી રીતે એ લોકોનો સંકલ્પ નથી હોતો, તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે, એટલે કે બધી અલગ અલગ જગ્યાએ બુદ્ધિઓ ફંટાતી હોય છે. હવે કેવી રીતે ફંટાતી હોય છે એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને 44મા શ્લોકમાં, જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે, એટલે કે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે જ પોતાના ઇન્દ્રિય સુખ માટે અલગ અલગ જગ્યા એટ્રેક્ટ થાય છે, આકર્ષણ થાય છે એ રીતે, તથા આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે. તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી. એટલે કે માણસ કોઈ પણ 3 રીતે મોહિત થાય, કોઈ વ્યક્તિથી મોહિત થાય, કોઈ વસ્તુથી મોહિત થાય અથવા તો કોઈ જગ્યાથી મોહિત થાય, અને એવી રીતે અલગ અલગ રીતે પોતાના ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે પોતે ભટકા કરે. અને આવી રીતે જ્યારે એની બુદ્ધિ અલગ અલગ જગ્યાએ ભટકતી હોય ત્યારે એનું મન ભગવાન ઉપર સ્થિર ન ટકી શકે અને પોતાનો સંકલ્પ પણ એ પ્રમાણે ન લઈ શકે. હવે આ બધું સમજાવ્યા પછી જ્યારે 54મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન પ્રશ્ન પૂછે છે કે ભાઈ સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા શું, એ કેવી રીતે ચાલે, કેવી રીતે ઉઠે, કેવી રીતે બોલે, એની ભાષા કેવી હોય, એ બધું પૂછે છે. ત્યારે 55મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા આપે છે કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે, ઈચ્છાઓ તો જાગવાની જ છે મનમાં, મનનો તો નેચર જ છે, એટલે કે શું, સાગરના મોજાની જેમ બધા જેમ મોજા અગણિત હોય અને ક્યારે સમાપ્ત ન થવાના હોય એવી રીતે મનમાં પણ ઈચ્છાઓ જાગવાની જ છે આપણે. અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ એટલે પણ એનો પરિત્યાગ કરે છે, એટલે કે શું છે, જે સાગરમાંથી જે મોજા ઉછળે અને એ પાછા સાગરમાં જ કેમ સમાઈ જાય, એટલે કે એવી જ રીતે આપણા મનમાં પણ બધી ઈચ્છાઓ ઉપજે અને આપણે એને મનમાં સમાવી લઈએ આપણે, એ રીતે આપણે એનો પરિત્યાગ કરી દઈએ, એટલે કે બધી ઈચ્છાઓને આપણે મનમાંથી નીકળી જાય પછી આસ્તે આસ્તે ઉદ્ભવી સાગરના મોજાની જેમ પાછી એમાં તો સમાઈ જઈએ, બસ એવી રીતે. અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું મન, ત્યારે શું છે, એનું મન ક્યાં લાગેલું હોય છે, ખાલી ભગવાનની ભક્તિમાં એમાં લાગેલું હોય છે, આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે, ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. સ્થિત પ્રજ્ઞ એટલે કે આપણે કહી શકીએ કે સ્ટેબલ બુદ્ધિ, આપણે બેલેન્સ માઇન્ડ, એવી રીતે. તો કોઈ પણ માણસ બેલેન્સ માઇન્ડ ને બધું કેવી રીતે જાળવી શકે, જ્યારે આવી રીતે પોતાના ઇન્દ્રિયોને અલગ અલગ ઓલામાં ભટકવા ન દે અને પોતાની જે કાંઈ પણ ઈચ્છાઓને મનમાં જાગે અને મનની અંદર જ સમાવી દે અને પોતાના આત્માની સાથે પોતે સંતુષ્ટ હોય અને સુખી હોય. તો એવા જ સ્થિત પ્રજ્ઞ માણસ, જેમ કે આપણે અહીંયા શ્રીલા પ્રભુપાદજી છે, એટલા જ એમને પોતાના જીવનના કેટલા વર્ષો ભગવાનની ભક્તિ માટે કાઢી નાખ્યા અને કૃષ્ણ ભાવના મુક્ત ફેલાવવામાં કાઢ્યા. આ બધા આપણે એ રીતે જાણી શકીએ બધી વિશુદ્ધ અને દિવ્ય ચેતનામાં રહેલા આત્મા છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 62મા અને 63મા શ્લોકમાં આપણને સમજાવે છે આપણી મનસ્થિતિ, કે આવી રીતે જો આપણે બેલેન્સ માઇન્ડમાં રહેતા હોઈએ તો સ્થિત પ્રજ્ઞ થઈ શકીએ, પણ આપણે તો રહી નથી શકતા ને એવી રીતે. આપણું તો મન ક્યાંક ને ક્યાંક ભટકા જ કરે છે. તો 62 અને 63મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે જો આવી રીતે આપણું મન ભટકતું હોય તો આપણને ક્રોધ શું કામ આવે છે, અને ક્રોધ આવે છે ત્યારે આપણી મનસ્થિતિ કેવી હોય છે અને એનું પરિણામ શું આવે છે એ પણ આપણને સમજાવે છે. તો પેલા 62 અને 63મો શ્લોક આપણે લઈ લઈએ, પછી એક ડાયાગ્રામ દ્વારા આપણે આખી એ શ્લોકને સમજશું. ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી એટલે કંઈક ને કંઈક મનમાં ઈચ્છાઓ જાગે છે, મનુષ્યને તેમાં આસક્તિ થાય છે, એટલે કે થોડું આકર્ષણ ઓર વધે છે, અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે, એટલે કે પછી પોતે કામમાં પ્રવૃત્ત થાય છે, તથા કામમાંથી ક્રોધ ઉદ્ભવે છે, એટલે કે સફળતા મળે તો ક્રોધ થાય, ખુશ થાય, નો સફળતા મળે તો ક્રોધ આવે છે. પછી કે છે 63મા શ્લોકમાં ક્રોધમાંથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહથી સ્મરણ શક્તિનો વિભ્રમ થાય છે, એટલે કે જ્યારે ગુસ્સામાં હોય ત્યારે આપણે પોતે નથી જાણતા કે શું બોલીએ છીએ, શું કરીએ છીએ, શું વિચારીએ છીએ, અને જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે, અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્ય સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે. એટલે કે આ 2 શ્લોક દ્વારા આપણે આખી
એટલે કે આ બે શ્લોક દ્વારા આપણી આખી શું સાયકોલોજીકલ પેટર્ન છે ને એ આખી ભગવાન શ્રી કૃષ્ણ આ બે શ્લોકમાં સ્પષ્ટીકરણ કરે છે. તો એ આપણે આ પિક્ચર દ્વારા જોઈએ આપણે. તો જેમ કે ઇન્દ્રિયના ઘટકો, આપણે 5 જ્ઞાનેન્દ્રિયો છે, 5 કર્મેન્દ્રિયો છે, એના બધા ઘટકો છે. આ કોઈક ચીજ જે આપણે જોઈએ છીએ, કોઈક સાંભળીએ છીએ, કોઈ જગ્યાએ ખાવાનું ચાખીએ છીએ કે જોઈએ છીએ, બધી કોકનો સ્પર્શ કરીએ છીએ બધું. હવે જ્યારે આવી રીતે આપણા બધા ઇન્દ્રિયોના ઘટકોથી આપણને કોઈ ચીજ આપણને આકર્ષિત, એટલે કે એનાથી આપણને પ્રીતિ બંધાય, એટલે કે આવા પેલા વિચાર આવ્યો આપણા, પછી પ્રીતિ બંધાય એટલે કે થોટ પ્લસ ઇમોશન, અને પ્રીતિની સાથે પછી આપણે વાસના એટલે કે ઓર લાગણી બંધાય. એમાં થોડા ઘણા આપણે એમાં આપણા ઇમોશન્સ જોયા, આપણે પછી આપણને ઓર એમાં થોડુંક એટ્રેક્શન થયું એટલે આપણે થોડી વાસના બંધાણી. આવી વાસના બંધાણી અને આપણા ઇમોશન ને બધા એટ્રેક્ટ થયા એટલે આપણે કામમાં પ્રવૃત્ત થયા. વ્યક્તિ હોય તો વ્યક્તિને મેળવવાની આપણે ઈચ્છા થાય, વસ્તુ હોય તો વસ્તુને મેળવવાની, અથવા જગ્યા હોય તો ત્યાં જગ્યા જવાની. એ પ્રમાણે આપણે એમાં પ્રવૃત્ત થયા એ ચીજને મેળવવા માટે, ચીજ, વસ્તુ અથવા જગ્યા, વ્યક્તિ. હવે મળી ગયું તો બરાબર છે, આપણને થોડો ખુશી થાય અથવા સુખ લાગે અથવા આનંદ આવે એવી રીતે. પણ એ જો ન મળ્યું તો આપણને શું થાય? તરત આપણો દિમાગ છે, મેં તો બધી મહેનત કરી હતી ને, પણ આ આમ કર્યું ને, એવી રીતે આમ કર્યું, એટલે કંઈક ને કંઈક આપણને ક્રોધ આવે. હવે આ ક્રોધ આવે ત્યારે આપણા મનમાં ભ્રાંતિ, એટલે કે શું, એક જાતનો બધો ભ્રમ ઉભો થાય છે. મેં આટલી મહેનત કરી પણ કેમ પાર ન પડ્યું? કારણ કે ઓલાએ આમ કર્યું ને એટલે. જો ઓલાએ આમ ન કર્યું તો મારી થઈ જાય, આએ આમ કર્યું ને એટલે મારું કામ પાર ન પડ્યું. એટલે કે આવી કંઈક ને કંઈક આપણા ઇફ એન્ડ બટ, અથવા તો કહી શકીએ આપણે બ્લેમ એન્ડ એક્સક્યુઝ, એ બધું આપણા મનમાં ઉત્પન્ન થાય છે. એટલે કે આમ એમ એમ બધું આવી રીતે કહી શકાય. એટલે કે એવી ભ્રાંતિ ઉત્પન્ન થાય. અને આવી જ્યારે ભ્રાંતિ ઉત્પન્ન થાય છે ત્યારે આપણે પોતાની આપણી મનની સાચી અવસ્થા આપણે ભૂલી જઈએ છીએ. એટલે કે યાદ શક્તિની અસ્વસ્થતા થઈ જાય છે. એટલે કે ઇમ્બેલેન્સ આપણું માઇન્ડ થઈ જાય છે. આપણે ના બોલવાનું બોલીએ છીએ, ન વિચારવાનું વિચારીએ છીએ, ન કરવાનું કરીએ છીએ, અપશબ્દો વાપરીએ છીએ, અને ઘણીવાર આપણે પોતાનામાં પોતે જ હોતા નથી. અને આવી રીતે આપણે કાંઈ પણ કરેલું હોય ત્યારે આપણે બુદ્ધિ રીતે આપણે ટોટલી હાનિ થઈ જાય છે. એટલે કે આપણે જ્યારે જે કરવાનું હોય બુદ્ધિથી નથી કરતા, આપણે આવેશમાં આવીને કરીએ છીએ. જે બોલીએ છીએ આપણે એને આપણે બુદ્ધિ દ્વારા આપણે વિચારીને નથી બોલતા, પણ આવેશમાં અને ક્રોધમાં આવીને બોલીએ છીએ. જે કંઈ પણ આપણે કરવાનું હોય છે એ પણ એવી રીતે બધું થતું હોય છે. એટલે કે આપણી બુદ્ધિ એકદમ ટોટલી આઉટ ઓફ બેલેન્સ હોય છે, આઉટ ઓફ માઇન્ડ હોય છે. અને આપણે જે કાંઈ પણ કરીએ છીએ ક્રોધના આવેશમાં બધું કરતા હોઈએ છીએ, વિચારતા હોઈએ છીએ. અને આવી રીતે જ્યારે કરતા હોય છે ત્યારે આપણો વિનાશ થાય છે. એટલા જ માટે કહેવાય છે કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. આપણે અને ક્રોધમાં પણ આવ્યું કોઈ પણ કામ આપણું વિનાશ જ નોતરે છે. એટલે કે આખા બે શ્લોક દ્વારા આપણી આખી સાયકોલોજીકલ પેટર્ન ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. હવે આ રીતે આપણે જોઈએ કે મહત્વનું જ્ઞાન આપણને આ અધ્યાયમાંથી મળ્યું કે આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ. અને આત્મા આપણા હૃદયમાં સ્થિત થયેલો છે. અને એ આપણે આત્માને જોઈ શકતા નથી, કારણ કે બહુ સૂક્ષ્મ છે. કેટલું સૂક્ષ્મ છે તો કે આપણા વાળનો જે આગલો ભાગ હોય, અગ્ર ભાગ હોય, એના 10,000 ભાગ કરીએ તો એની સાઈઝમાં આવે. અને બીજું આપણે મહત્વનું જ્ઞાન લીધું કે આપણે સ્વધર્મ અથવા તો કૃષ્ણ સૂચવેલા માર્ગ ઉપર અથવા જો નિયત કર્મો ઉપર આપણે ચાલતા હોઈએ તો આપણને કોઈ આપણે કે ક્ષતિ થતી નથી, આપણને હાનિ થતી નથી, કોઈ પાપ થતું નથી, અને પણ આપણું રક્ષણ થાય છે. અને ભગવાન આપણને સાથ આપે છે અને આપણને એમાં સફળતા બી મળે છે. કૃષ્ણને કરેલી કોઈ પણ નાની સેવા ક્યારેય નકામી થતી નથી. પણ આ શું નિષ્કામ ભાવે કરવાની છે, આપણે આપણા સ્વાર્થના ભાવે નથી કરવાની. આપણે પછી હવે આ રીતે આપણો બીજો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુ ભય છે, કૃપા સિંધુ ભેવ છે, પતિતાનમો પાવનેભ્યો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદને પ્રણામ, શ્રી રાધા ગોવિંદને પ્રણામ. ટાઈમમાં થઈ ગયું છે. આપણે કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. પ્રભુજી આની પહેલાની સ્લાઇડ જરા બતાવશો, આત્મસાત માટેની? કેવલ 62-63 શ્લોક? ના, આત્મસાત નું જે બતાવ્યું ને હમણાં છેલ્લું. અચ્છા, હા, એક મિનિટ. હું લખતો હતો ને, જરા લેટ થઈ ગયો લખવામાં. અચ્છા, ઓકે. હા, આ વાળો ને 55મો શ્લોક? નહીં, આત્મસાત ની જે વાત છેલ્લું લાસ્ટ જે બતાવ્યું.
એ તો 62-63 જ હતો આજે મારે. આની પછી, આના પછી. આના પછી. અચ્છા, હા, હા ઓકે. બસ, હા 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 હા, ચાલુ હા, હા. બીજા કોઈના કોઈ પ્રશ્ન? કીર્તિ પ્રભુજી, કોઈ પ્રશ્ન? જાગૃતિ માતાજી, કાજલ માતાજી, ઓકે. પ્રભુજી બંધ કરી દો સ્લાઇડ. હરે કૃષ્ણ મહેશ પ્રભુજી. હાજી હાજી કહે. પ્રભુજી કોઈની પાસે જો ઇસ્કોનની ગીતા હોય તો શ્લોકા પઠન કે અનુવાદ લેવું હોય તો. હા, ધન્યવાદ માતાજી. હું કહેવાનું જ હતો આજે કે દીપ્તિ માતાજી શ્લોકા પઠનની બહુ સારી સેવા આપે છે અને અનુવાદમાં પણ રાજેન્દ્ર પ્રભુજી આપણને ઘણા વખતથી સેવા આપે છે, પણ આ વખતે રાજેન્દ્ર પ્રભુજી નથી. તો જો કોઈની પણ પાસે ભગવદ્ ગીતા હોય અને જો શ્લોક બી લઈ શકતા હોય તો પણ સારું છે, અને જો અનુવાદ લઈ શકે તો બી સારું છે. તો એ સેવા માટે જો કોઈ અવેલેબલ હોય તો બતાવી શકો છો અને એનો લાભ લઈ શકો છો. ઓપન ઇન્વિટેશન છે, જે કાંઈ પણ સેવા આપી શકો એ. ચાલો, કાંઈ વાંધો નહીં. ચાલ, બીજા કોઈના કોઈ પ્રશ્ન? લક્ષ્મી પ્રભુજી, કોઈ પ્રશ્ન? ચાલો, તો આજે આપણે વિરામ લઈએ. કાલે આપણે ફરીથી મળશું. કાલે આપણે 3જો અધ્યાય છે કર્મયોગ. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ.